यशोधनन्दन व्रज जन रञ्जन यमुना तीरावनचारी जय राधा माधव कुंज बिहारी हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा एवरीवन हरे कृष्णा हरे कृष्ण हरे कृष्ण माताजी हरे कृष्ण तुम्हारा बधानो हृदयपूर्वक स्वागत છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન નંતુર મંગલુરુનાવતી થી આજે આપણી ચાલી રહી છે લેવલ 1 ની બેચ નંબર 37 તો શરૂઆત કરીએ આજના સેશનની એના પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણમાં વંદન કરીશું શાશ્વત ભક્ત અર્જુનજી શ્રીલા પ્રભુપાદજીને વંદન કરીએ परम पूज्य जयप्रकाश स्वामी महाराज परम पूज्य नामाष्टदास प्रभुजी ना चरण में वंदन करी આજના આ સેશનની આપણે શરૂઆત કરીએ મંગળના ચરણથી એમ આઈ ઓડિબલ હરે કૃષ્ણ हाँ हरे कृष्णा हाँ ક્લિયર છે ને વોઇસ हाँ ઓકે થેન્ક યુ માતાજી હરે કૃષ્ણ हरे ओम कृष्ण ज्ञानतिमिरान्ध्रस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगुणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगुणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनंत कोटि वैष्णव वृंद की जय श्रीला प्रभुपाद की जय ग्रंथ राज श्रीमद् भागवतम भगवत गीता की जय सद्गुरुदेव की जय जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा वेलकम एवरीवन तो शुरुआत करिए આજના અધ્યાયની અધ્યાય નંબર 7 માં આજે આપણે પહોંચી ગયા છે શ્રી શ્રી રાધા ગોવિંદના આશીર્વાદથી તો 6 અધ્યાય આપણે કમ્પ્લીટ કરી લીધા છે તો આપણે ડે 1 માં જોયું હતું કે ભગવદ ગીતા છે ટોટલ અધ્યાય છે 18 તો જેને 6 6 6 આમ ત્રણ ભાગોમાં જો આપણે વિભક્ત કરીએ તો પહેલા જે 6 અધ્યાય હતા એ હતા કર્મયોગ ઉપર અને લાસ્ટના જે અધ્યાય છે અધ્યાય 13 થી લઈને 18 સુધીના તો એ અધ્યાય છે જ્ઞાન યોગ ઉપર અને આજે જે આપણે જે મોડ્યુલની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે અધ્યાય 7 થી લઈને 12 સુધી તો એ કહેવામાં આવે છે ભક્તિ યોગના અધ્યાયો છે આ બધા પ્યોર ડિવોશનલ સર્વિસીસ જ્યાં આપણને ભગવાન છે જે ભગવદ ગીતાનો સાર છે કે ભક્તિ એના વિશેનું જ્ઞાન અહીંયા 7મા અધ્યાયમાં આપવાના છે તમારામાંથી ઘણા બધા લોકોને એમ લાગતું હશે કે સન્ડે નો દિવસ છે આજે તો પણ બપોરે આટલી ભર ગરમીમાં ભર તડકામાં પણ તમે બધા ઓનલાઈન અહીંયા મારી સાથે ક્લાસમાં જોડાયેલા છો ભગવદ ગીતાના તમને એમ થતું હશે ને કે કેટલા બધા જણા છે આજુબાજુ જયારે આપણે જોઈએ તો એ બધા તો જો ક્યાં ને ક્યાંય ફરવા માટેની પ્લાનિંગમાં વ્યસ્ત હોય છે અથવા તો બપોરનો સમય છે તો સૂઈ જતા હોય છે કઈ ને કઈ પોતાની ભૌતિક વસ્તુ એંગેજ હોય છે પરંતુ તમે બધા અહીંયા ભગવદ ગીતાના જ્ઞાનમાં તે અહીંયા સાથે આવીને મારી સાથે જોડાયેલા છો તો તમને એમ થશે કે શું કામ આવું તો આજના અધ્યાયમાં આપણને એ પ્રશ્નનો જવાબ છે એ મળવાનું છે કારણ કે ભક્તિ છે ને એ સહેલી નથી ભગવાન છે એ ભક્તિ બધાને આપતા નથી તો આજના અધ્યાયનું નામ છે
પરમેશ્વરનું જ્ઞાન. ભગવત છે, ભગવાન છે, એ પોતાનું જ્ઞાન, પોતાના વિશેનું જ્ઞાન આપવાના છે. જો ભગવદ ગીતાનો સાર ભક્તિ છે ને, ભક્તિ તો કરવી છે, પરંતુ કેવી રીતે કરી શકીશું? ભગવાન વિશે જયારે આપણે જાણીશું તો આપણે એમની સાથે પોતાનું જે કનેક્શન છે, જે સંબંધ છે ભગવાન સાથેનું, એ આપણે રીએસ્ટેબ્લિશ કરવામાં આપણને મદદ થશે. ભૌતિક જગતમાં પણ એવું હોય છે ને, કોઈના વિશે જયારે આપણે કોઈના પ્રેમમાં પડતા હોઈએ ત્યારે આપણે શું કરતા હોઈએ છીએ કે એના વિશે વધુ ને વધુ જાણવા માટેનો પ્રયત્ન કરીએ કે નહીં? તો અહીંયા આપણે જે આપણા માનવ જીવનનો જે આપણો ગોલ છે, અલ્ટિમેટ ગોલ છે કે ભગવત શરણાગતિ અથવા તો ભગવાનની ભક્તિમય સેવા કરવી, તો ક્યારે થશે? જયારે ભગવાન પ્રત્યે પ્રેમ છે એ આપણા મનમાં જાગૃત થશે. ભગવાન વિશે જાણીશું જેટલું આપણે વધારે, તો એટલું જ ભગવાન સાથે આપણું જે રિલેશનશિપ છે, જે આપણો સંબંધ છે ભૂલાયેલો, એ રીએસ્ટેબ્લિશ થવામાં સહાયતા મળશે. તો અહીંયા આપણી સમક્ષ વિષ્ણુનો એક પિક્ચર છે અને ગોલોક ચાર્ટમાં આપણે 3 વિષ્ણુ વિશે ભણી ગયા છીએ. તો એમાંથી કયા વિષ્ણુ છે એ તમારે મારે જણાવવાનું છે. મહાવિષ્ણુ અથવા કાણોદક્ષ વિષ્ણુ. મહાવિષ્ણુ. મહાવિષ્ણુ અથવા તો કારણોદક્ષાઈ વિષ્ણુ. બધાના કારણ છે ને સૃષ્ટિની ઉત્પત્તિના, એટલે અને કારણોદક્ષાઈ જે ઓશન છે, જે સાગર છે, એના ઉપર શયન કરતા હોય છે, એટલે કારણોદક્ષાઈ વિષ્ણુ અથવા તો મહાવિષ્ણુ એમને કહેવામાં આવે છે. પછી એમના રોમકૂપોથી અસંખ્ય બ્રહ્માંડોની જયારે ઉત્પત્તિ થાય છે આપણે જોઈ શકીએ છીએ. તો પ્રત્યેક બ્રહ્માંડમાં કૃષ્ણ છે એ ફરીથી એક વિષ્ણુના સ્વરૂપમાં પ્રવેશ કરે છે. એ કયા વિષ્ણુ છે? ગર્ભોદક્ષાય વિષ્ણુ. ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને પછી પ્રત્યેક બ્રહ્માંડના પ્રત્યેક જીવમાં 84 લાખ યોનિઓનો કોઈ પણ જીવ હોય, બધામાં અથવા તો કણ કણમાં જે ભગવાન છે એ હજી એક વિષ્ણુના સ્વરૂપમાં પ્રવેશ કરે છે. એ કયા વિષ્ણુ છે? ક્ષીરોદક્ષાય વિષ્ણુ. ક્ષીરોદક્ષાય. ખૂબ સરસ. તમે બધા આટલી ધ્યાનપૂર્વક વર્ગો હાજરી આપો છો અને ધ્યાનપૂર્વક સાંભળો છો, મને ખૂબ આનંદ થાય છે. આપણે શરૂઆત કરીએ. અધ્યાય 7 ની જે ઝાંકી છે એ આપણી સમક્ષ છે, જેને 5 ભાગોમાં વિભક્ત કરવામાં આવે છે. તો 7મો અધ્યાય, શ્લોક નંબર 1. આપણે વાત કરી રહ્યા હતા ને કે આ ભક્તિ યોગના અધ્યાય છે. આ જે વચમાં છે ને 7માથી લઈને 12મા સુધીના જે અધ્યાયો છે, તો શું કામ આટલા જે ઇમ્પોર્ટન્ટ, એટલે કે ભગવદ ગીતાનો જે સાર જ છે ભક્તિ, તો શું કામ પહેલા જ નથી આપી દીધું? પહેલા જ અધ્યાયમાં શું કામ અહીંયા વચમાં આપે છે ભગવાન? કારણ કે જો આપણી ઘરમાં પણ અથવા તો આપણી પાસે જે કોઈ પણ અત્યંત મૂલ્યવાન વસ્તુ હોય, પ્રિશિયસ વસ્તુ હોય, એ આપણે ક્યાં રાખતા હોઈએ છીએ? એને કોઈ ઘરેણું છે ધારો કે, તો આપણે એને ખૂબ સુરક્ષિત જ્વેલરી બોક્સમાં ખૂબ સાચવીને એને રાખતા હોઈએ છીએ કે નહીં? તિજોરીની અંદર સાચવીને રાખીએ છીએ ને, સેમ વે. અથવા તો જો મોતી જોઈએ, just a moment. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, હરે કૃષ્ણ. તો શું કામ આજે ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે, એટલે કે ભક્તિ યોગના જે સારરૂપી છે એને વચમાં રાખેલા છે, એ આપણે ડિસ્કસ કરી રહ્યા હતા. તો રાજા છે, રાજા હોય તો એ કેવી રીતે ચાલે છે? જયારે યુદ્ધમાં કોઈ રાજા જતો હોય છે તો સૌથી આગળ ચાલે છે? નથી ચાલતો. કારણ કે આગળ જશે રાજા તો સૌથી પ્રથમ એનું જ મૃત્યુ થવાનો ભય હોય. તો અને સૌથી પાછળ જો રાજા છે એ ચાલે તો પછી બધાને ભય, બધાને શું લાગે કે આ તો રાજા છે અને સૌથી પાછળ ચાલે તે, એનો અર્થ શું છે? એ તો ડરપોક છે, કાયર છે, આવું બધાને લાગે. તો રાજા ક્યાં ચાલે?
તો રાજા હંમેશા વચમાં ચાલે છે. તો આ જે જ્ઞાન છે, ભક્તિ યોગનું જે જ્ઞાન છે, આ કેવું છે? આ રાજાની જેમ છે. સીપ હોય છે ને, સીપ શેલ, એની અંદર આપણને મોતી છે એ મળે છે ને, ઉપર અને નીચે શેલનું કવરિંગ હોય છે. તો સેમ વે આ જે ભક્તિ યોગના અધ્યાયો છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે ભગવદ્ ગીતાના. એ ભગવાને વચમાં રાખેલા છે. અને આપણે જોઈશું કે તમે બધા જે અહીંયા 7મા અધ્યાય સુધી જોડાયેલા છો એનું કારણ શું છે. ખૂબ રેર લોકો હોય છે જે ભગવદ્ ગીતાના 7મા અધ્યાય સુધી આવી શકે, અથવા તો જે ભગવદ્ ગીતાના ડિવોશનલ સર્વિસીસના અધ્યાયો છે ત્યાં સુધી આવી શકે અને જે સાર છે ભગવદ્ ગીતાનો એને પકડી શકે. તો અધ્યાય 7 અને શ્લોક નંબર 1. શ્રી ભગવાન ઉવાચ મય્યાસક્ત મનઃ પાર્થ યોગમ યુંજન્મના જન્મદાશ્રયઃ અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસિ તચ્છૃણુ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથા પુત્ર, હવે સાંભળ. તચ્છૃણુ કહી રહ્યા છે કે ધ્યાનપૂર્વક સાંભળ. સાંભળવાનું ખૂબ જ મહત્વ છે, શાસ્ત્રમાં આપણને જોવા મળે છે. અને એક આપણે નવદા ભક્તિનો જે આપણે પ્રહલાદ મહારાજ આપણને શ્રીમદ ભાગવતમમાં આપે છે શ્લોક, એમાં પણ આપણે વાત કરતા હોઈએ છીએ. તો એ જે શ્લોક છે નવદા ભક્તિનો, શરૂઆત એની ક્યાંથી થાય છે? કયો શ્લોક છે? કોઈને ખ્યાલ છે નવદા ભક્તિનો? શ્રવણમ કીર્તનમ યસ સ્મરણમ કીર્તનમ સ્મરણમ પાદ સેવનમ દાસ્યમ છે, ભૂલાઈ ગયો છે પણ શ્લોક એ છે. હા, ખૂબ સરસ, એક્ઝેક્ટલી એ શ્લોક છે. શ્લોક ભૂલાઈ ગયો છે. કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ દાસ્યમ સખ્યમ સૌખ્યમ આત્મનિવેદનમ. ખૂબ બરાબર. સરસ. તો ક્યાંથી શરૂઆત થાય છે? શ્રવણમથી. તો શ્રવણમ જે છે, સાંભળવું છે, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ભૌતિક જગતમાં પણ. આપણે જયારે જ્ઞાન લેવા જતા હોઈએ છીએ, આપણે સ્કૂલ કોલેજીસમાં, તો સાંભળતા હોઈએ છીએ કે નહીં? આપણે જે ટીચર્સ છે આપણા ભૌતિક જગતમાં, એમની પાસેથી. અને આ તો આપણું કેવું જ્ઞાન આપણે લઈ રહ્યા છીએ, આ તો આ જગતનું જ્ઞાન જ નથી, ભૌતિક જ્ઞાન નથી, આ તો આધ્યાત્મિક જ્ઞાન છે. તો સાંભળવા ઉપર ખૂબ મહત્વ આપેલું છે શાસ્ત્રોમાં, અને અહીંયા ભગવાન પણ કહી રહ્યા છે. અને બીજું શું કહે છે કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી. યોગાભ્યાસ એટલે કયો અભ્યાસ? તો કયો છે સાચો યોગ કોને કહેવાય છે? કાલના અધ્યાયમાં આપણે બહુ સારી રીતે ભણી ગયા છીએ. અને કાલના અધ્યાયમાં ધ્યાન યોગમાં શ્લોક નંબર 47, જે લાસ્ટ શ્લોક હતો, ત્યાં ભગવાને પોતાનો મત છે એ આપી દીધો. કયો શ્લોક હતો? અથવા તો જે સાર છે, કન્ક્લુઝન કયું હતું એનું? યોગી એટલે કયો યોગી કહેવાય? જે કૃષ્ણ સાથે જોડાણ હોય અને કર્મ બોલો. ફળ પ્રત્યે અનાસક્ત રહી અને કર્મ કરે તે સાચો યોગી કહેવાય. યોગી નામ અપી સર્વેષામ મદ્ગતેનાત્તરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો યો મામ સમે યુક્તો તમો મતઃ. કયો મત હતું ભગવાનનો? કે જે યોગી ભગવાન સાથે, યોગી નામ આપી સર્વેશામ, બધા યોગીઓમાં જે યોગી મદગતેન અંતરાત્માના, પોતાના મનમાં, પોતાના અંતર આત્મામાં મારું સતત ચિંતન કરે છે, મારું ધ્યાન કરે છે, તો એ યોગી. અને કેવી રીતે? શ્રદ્ધાવાન ભજતે યો મામ, કે શ્રદ્ધાપૂર્વક મને ભજે છે, મારી સેવા કરે છે. તો આવો જે યોગી છે, ભગવાન કહે છે કે સર્વશ્રેષ્ઠ, આ સર્વોચ્ચ યોગી એને કહેવાય. એટલે કે ભક્તિ યોગી છે, ભગવાને કીધું છે ને કે એ સર્વોચ્ચ યોગી છે. આપણને ખૂબ ક્લિયર થવું જોઈએ. યોગીની જયારે વાત થઈ રહી છે તો કયો યોગી? ભક્તિ યોગી, એ જ ભગવાનના મત મુજબ સર્વોચ્ચ યોગી છે. તો યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. બીજું શું કહી રહ્યા છે ભગવાન અહીંયા? અસંશયમ. તો સંશય બિલકુલ હોવો જોઈએ નહીં. જયારે આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ તો ભગવાન અર્જુનને પણ સમજાવી રહ્યા છે કે અસંશયમ થઈને આ સાંભળ. કારણ કે સંશય જો આપણા મનમાં હોય તો જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એનો એ નાશ કરી નાખે છે. કોનો નાશ કરી નાખે? સંશય જો મનમાં હોય તો. એક હજી આપણે નવદા ભક્તિનો શ્લોક ભક્તિ રસામૃત સિંધુના શ્રદ્ધાનો, ભગવાન પરની શ્રદ્ધાનો પ્રેમથી આપણને ઓલું થઈ જાય ને, સંશય આવી જાય. જસ્ટ અ મોમેન્ટ.
યસ, તો આપણે ભક્તિ રસામૃત સિંધુનો એક શ્લોક લીધો હતો, જેમાં પણ નવદા ભક્તિનો જેને કહેવામાં આવે છે. તો પહેલું જે પગથિયું હતું કે ભક્તિમાં આગળ વધવા માટે, એ કયું હતું? શ્રદ્ધા. તો શ્રદ્ધાનો નાશ કરી દે છે આ જે સંશય આપણા મનમાં આવે તો. અને આપણી સાથે એ જ થયું છે ને, આપણે બધા ભારતીયો છે, તો ભારતીયોની સાથે એ જ થયું છે કે આપણો જે શ્રદ્ધા હતી એના ઉપર જ પ્રહાર કરવામાં આવ્યું છે વિદેશીઓ દ્વારા. કેવી રીતે? કારણ કે આપણે જાણીએ છીએ કે આપણો જે દેશ છે, ભારત દેશ, એ પહેલાથી જ કેટલો સમૃદ્ધ હતો, એટલા માટે જેને સોને કી ચિડિયા કહેવામાં આવતું હતું. અને મુગલો દ્વારા વારંવાર ઘણા બધા વિદેશીઓએ આક્રમણ કર્યા છે. મુગલોએ તો કેટલીક વખત કર્યા છે, આક્રમણ કર્યા છે. અહીંયા આવીને શું કરતા હતા? આપણા જે મંદિરો છે એને લૂંટી જતા હતા, મંદિરોને તોડી નાખવામાં આવતું હતું. પરંતુ આપણે શું કર્યું? આપણે ફરીથી આપણા જે મંદિરો છે એ સ્થાપિત કરી દીધા, ફરીથી બાંધી દીધા, અને આપણી જે શ્રદ્ધા હતી એ તો અતૂટ રહી. તો ફરીથી આપણે ઊભા થઈ ગયા. પરંતુ અંગ્રેજો જે છે, અંગ્રેજો જયારે અહીંયા આવવા ઈચ્છતા હતા, અંગ્રેજોની પ્લાનિંગ હતી કે આપણા દેશ ઉપર એમને મિનિમમ 1000 વર્ષ સુધી રાજ્ય કરવું હતું. તો એટલા માટે એમણે શું કર્યું? તો પોતાના દેશથી એક ટીમને અહીંયા મોકલી. તો મેક્સ મુલર છે, લોર્ડ મેકોલે જેને કહેવામાં આવે છે, જે શિક્ષણ પદ્ધતિ અત્યારે આપણે ફોલો કરી રહ્યા છીએ, એ આપણે આપેલી છે મેકોલે. તો મેકોલેને અહીંયા મોકલવામાં આવ્યું અને આખા દેશનો સર્વે કરવામાં આવ્યું. શું કામ? કારણ કે ગુલામ બનાવવું હતું આ દેશને. તો અંગ્રેજો થોડા સ્માર્ટ હતા ને, તો પ્લાનિંગ હતું કે અહીંયા આવીને એનું વિશ્લેષણ કરવાનું, આખા દેશનું ઓબ્ઝર્વેશન સારી રીતે કરવાનું, અને જે વીક પોઈન્ટ છે એને પકડી લેવાનું, તો જેના સહારે એ આ દેશ ઉપર રાજ્ય કરી શકે. તો મેકોલે છે એ જયારે આખા દેશની સૈર કરે છે અને પછી ફરીથી જયારે પોતાના દેશમાં જાય છે, ત્યારે પોતાની એક રિપોર્ટ છે એ ત્યાં પ્રસ્તુત કરે છે હાઉસ ઓફ કોમન્સ, બ્રિટિશ પાર્લામેન્ટમાં. અને આ જે રિપોર્ટ છે આપણને ઓનલાઈન પણ ગૂગલ પર સર્ચ કરી તો મળી જશે. એમાં એ શું કહે છે એ રિપોર્ટમાં કે હું ભારતમાં કન્યાકુમારીથી લઈને હિમાલય સુધી મેં એનો સર્વે કર્યો છે, અને અહીંયા પણ પશ્ચિમથી લઈને પૂર્વ સુધી આખા દેશનું મેં ભ્રમણ કર્યું છે. અને મેં જોયું કે આખા દેશમાં મને ક્યાંય પણ એક પણ ભિખારી જોવા મળ્યો નથી. કારણ કે અને આ જે દેશ છે આ કેવું છે? તો બધા લોકો અહીંયા સ્વાવલંબી છે, સેલ્ફ ડિપેન્ડન્ટ છે, કે કોઈની જરૂર નથી. શું કામ? તો એનું જે બેઝ છે ને એ અહીંયાની શિક્ષણ પદ્ધતિ છે. કઈ શિક્ષણ પદ્ધતિ ત્યારે ચાલતી હતી આપણા દેશમાં? તો ગુરુકુલ એજ્યુકેશન સિસ્ટમ એ ત્યારે ચાલતી હતી. તો એ સમયની વાત છે કે જ્યારે એ વિદેશો, જે યુરોપિયન કન્ટ્રીઝને, વેસ્ટર્ન કન્ટ્રીઝને આપણે અત્યારે ફોલો કરી રહ્યા છીએ બ્લાઇન્ડલી, તો એ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ત્યારે બાલવાડી આપણે કહી શકાય કે બાલવાડી જેટલું પણ એજ્યુકેશન હજી ડેવલપ થયેલું નહોતું. માત્ર નાના નાના બાલવાડી જેવા જ ખુલેલા હતા. અને એ સમયે આપણા દેશમાં 7 લાખથી પણ વધારે ગુરુકુલો છે. એ કેવા હતા? તો બધી જ શિક્ષણ પદ્ધતિ અહીંયા, એટલે કે સાક્ષરતા જ નહીં, એની આગળ પણ જે હોય છે કે આયુર્વેદ નું જ્ઞાન લઈ લો, અથવા જે કંઈ પણ નોલેજ છે કે મેટલથી રિલેટેડ છે, અથવા જે પણ વિષયો થઈ ગયા, કારાગીરી, બધાના અલગ અલગ ગુરુકુલો હતા. અને એ પણ એટલા ફૂલ ફોર્મમાં ત્યારે રન થઈ રહ્યા હતા. તો એમણે સર્વે કર્યું અને એક કન્ક્લુઝન ઉપર આવ્યા કે આ દેશની જે ગુરુકુળ શિક્ષણ પદ્ધતિ છે એના કારણે આ દેશ ઉપર રાજ્ય કરવું તો પોસિબલ નથી. હા, એક રસ્તો છે, જો અહીંયા આપણે રાજ્ય કરવું જ હોય તો આનું જે બેઝ છે ને, જેના કારણે આ એટલા સ્ટ્રોંગ છે અહીંયાના લોકો, એને જ આપણે નષ્ટ કરી દઈએ. એટલે કે જે એજ્યુકેશન પદ્ધતિ છે એને હટાવી દઈએ. ગુરુકુલ સિસ્ટમ છે જેના કારણે શાસ્ત્રોનું અધ્યયન કરે છે, તો કેવલ સાક્ષરતા નહોતી અહીંયા લોકોમાં, એનાથી પણ આગળ અથાતો બ્રહ્મ જિજ્ઞાસા હતી કે શું કામ આ માનવ દેહ મળેલું છે, એટલે સુધીનું જે જ્ઞાન છે આધ્યાત્મિક, ભૌતિક થી લઈને આધ્યાત્મિક સુધીનું, એવું જ્ઞાન આપણા દેશમાં આપણને આપવામાં આવતું હતું. અને આપણે શું કર્યું કે આ જે વિદેશી છે એ લોકોએ આપણી જે એજ્યુકેશન સિસ્ટમ છે એને ઇલીગલ ઘોષિત કરી નાખી, અને પક્કા મકાન કરીને જે કાયદો છે એને લઈ આવ્યા, જેના અંતર્ગત કે જે પણ કોન્ક્રીટ થી બનેલા નથી એવા ગુરુકુલોને એક તો ઇલીગલ ઘોષિત કરી નાખ્યા અને નષ્ટ કરી દેવામાં આવ્યા. અને ઘણા બધા આપણા આચાર્યો છે જેમણે આ ગુરુકુલ સિસ્ટમને બચાવવા માટે પોતાનો જીવન પણ આપી દીધો છે. તો એમના સાથે એટલો દુર્વ્યવહાર કરવામાં આવ્યું હતું અંગ્રેજો દ્વારા, અને આવી રીતે ફોર્સફુલી એમણે એક ન્યૂ એજ્યુકેશન પદ્ધતિ લઈ આવ્યા હતા, જેને મેકોલેસ એજ્યુકેશન પદ્ધતિ કહેવામાં આવે છે. આપણે બધા અત્યારે જે ફોલો કરીએ છીએ. શું કામ એ એજ્યુકેશન પોલિસી લાવ્યા હતા? કારણ કે અહીંયાના લોકોને એમનું પ્લાનિંગ હતું કે બસ દેખાવમાં એ ભારતીય રહેશે, પરંતુ પોશાક પહેરવામાં,
બોલવામાં વિચારવામાં એ અંગ્રેજો થઈ જશે. એમને તો ગુલામ જોઈતા હતા, તો બસ કેવા ગુલામો કાઢવાના હતા આ એજ્યુકેશન પદ્ધતિથી, જે આપણે કહીએ આ કામ કરવા જોઈએ. યસ સર, આવી રીતે બધા ગુલામો તૈયાર કરવા માટેની પ્લાનિંગ હતી એ લોકોની, અને એ સક્સેસફુલ પણ થઈ ગયા. અને આપણે અત્યારે પણ આપણા દેશને સ્વતંત્ર થયા આટલા વર્ષો થઈ ગયા, તો પણ કહે છે ને કે અંગ્રેજો ગયા અને અહીંયા અંગ્રેજી છે એ મૂકી ગયા છે, અને ગુલામીની માનસિકતા આપણને આપી ગયા છે. તો આપણે અત્યારે પણ બ્લાઇન્ડલી એમને ફોલો કરતા હોઈએ છીએ. શું કામ? કારણ કે આપણું જે જ્ઞાન હતું એ આપણી પાસેથી લઈ લેવામાં આવે. આપણા જે શાસ્ત્રો છે એના ઉપર શંકા આપણા મનમાં આવે, એવી રીતે એને આપણી સમક્ષ રજૂ કરવામાં આવ્યું. આપણને કેવી કેવી બધી પોલિસી શીખવવામાં આવી કે મનુષ્યો છે તો ક્યાંથી આવ્યા છે, ડાર્વિન્સ ઉત્ક્રાંતિવાદ, એવા બધા વાદ આપણને શીખવવામાં આવે છે હવે જે એજ્યુકેશન સિસ્ટમ છે એમાં. તો વાંદરાથી મનુષ્ય આવ્યા છે. કેવી રીતે? તો પેલા વાંદરા હતા, પછી ધીરે ધીરે ઇવોલ્યુશન થયું અને મનુષ્ય બની ગયા. તો આપણે પૂછવાનું, અત્યારે શું કામ કોઈ પણ વાંદરામાંથી એવું દેખાતું નથી કોઈ વાંદરો છે તો એની પૂંછ ઓછી ઓછી થઈને શોર્ટ થઈ ગઈ હોય, અથવા તો મોઢું છે એ થોડુંક મનુષ્ય જેવું થતું લાગે છે? આવું શું કામ નથી દેખાતું? તો આપણે કહેવાનું કે આપણે આપણા જે પૂર્વજો છે એ વાંદરાઓ નહોતા, આપણે ઋષિ મુનિની સંતાનો છીએ, આપણે આ વાંદરોની સંતાનો નથી. બીજું એ કે આપણને શીખવવામાં આવે છે કે સૃષ્ટિની રચના કેમ થઈ, તો બિગ બેંગ થિયરી એ આપણને શીખવાડવામાં આવે છે કે મોટો એવો ધમાકો કરવામાં આવ્યો અને સૃષ્ટિની રચના થઈ ગઈ. તો તમે મને બતાવો કે સૃષ્ટિની રચના કરવા, જ્યારે આપણે ધમાકો કરવામાં આવે ત્યારે વિનાશ થાય છે કે સર્જન થાય છે? આપણને ધારો કે કોઈ મોટી સ્કૂલ બનાવવી છે, તો આપણે શું કરીશું? ત્યાં જઈને મોટો ધમાકો કરીશું તો બની જશે સ્કૂલ? એ તો વિનાશ પામશે કે નહીં? તો આવું બધું આપણને શીખવાડવામાં આવે છે, જેનાથી આપણા જ શાસ્ત્રો પર આપણને શંકા થઈ જાય. જ્યારે રામાયણમાં પુષ્પક વિમાનનો જ્યારે ઉલ્લેખ આવતો હતો તો શું કહેતા હતા આ બધા અંગ્રેજો કે આવું કઈ ન હોય, કે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં કંઈક આકાશમાં ઉડતું જાય, આવું તો પોસિબલ નથી. પરંતુ જ્યારે શોધ થઈ ત્યારે માનતા થઈ ગયા ને. પ્રભુપાદજી તો ત્યાં સુધી કહે છે કે અત્યારના જે વિમાનો છે ને એ કેવા છે, તો માત્ર ટીમના ડબ્બાઓ છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે વિમાનો કેવા હોય છે એનું. કરદમ ઋષિ છે, કરદમ ઋષિનું વિમાન કેવું હતું, તો 1000 તો દાસીઓ જ હતી, એમની જે પત્ની છે દેવહૂતિ માતા એમની, અને મોટા મોટા ત્યાં ગાર્ડન હતા અને બધા ફવારાઓ હતા, જલાશય હતા. આવું વિમાનનું વર્ણન આપણને જોવા મળે છે ભાગવતમમાં. તો શાસ્ત્રોની દૃષ્ટિએ જ્યારે આપણે જોઈએ તો આપણને ખબર પડે છે. પરંતુ આપણે તો એવી એજ્યુકેશન પદ્ધતિમાં ભણેલા છીએ જે આપણી શ્રદ્ધા ઉપર જ પ્રહાર કરવામાં આવે છે, અને આપણા મનમાં સંશયનું નિર્માણ થાય છે. તો સંશય જો મનમાં આવે એ શ્રદ્ધાનો નાશ કરી દે. તો કેવી રીતે આપણે ભક્તિમાં આગળ વધીશું? ભગવાન ઉપર સંપૂર્ણ આશ્રય કેવી રીતે આપણને આવશે? ભગવાન કહે છે કે અસંશય થઈને સાંભળવાનું. હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. ઇન્દ્રિય ગમ્ય એટલે કે પ્રેક્ટિકલ જ્ઞાન, અને દિવ્ય એટલે કે જે આ ભૌતિક જગતથી જે પરે છે એવું. તો બંને જ્ઞાન ભગવાન અહીંયા ભગવદ ગીતામાં આપણને આપે છે. ઇન્દ્રિય ગમ્ય જ્ઞાન પણ આપે છે. શું ખાવું, ક્યારે ખાવું, ધ્યાન યોગમાં આપણે જોઈ ગયા હતા કે આહાર નિદ્રા કેવી હોવી જોઈએ, જે વિહાર કરવા માટે પણ નિયમિતતા હોવી જોઈએ. અને પછી આહાર વિશે હજી ડિટેલમાં આપણને સમજાવે છે ભગવદ ગીતામાં. શું ખાવું જોઈએ, ક્યારે ખાવું જોઈએ, એ બધું જ જ્ઞાન આપણને ભગવદ ગીતામાં ભગવાન આપે છે. કેવું જ્ઞાન છે આ? પ્રેક્ટિકલ નોલેજ છે ને. તો જો કોઈ ભગવદ ગીતામાં ન માને પરંતુ ફક્ત હેલ્ધી પણ રહેવું હોય ને, તો એના માટે પણ ભૌતિક જગતમાં પણ જો સુખપૂર્વક રહેવું હોય તો ખૂબ જરૂરી છે ભગવદ ગીતાનું જ્ઞાન લેવું. તો ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય બંને જ્ઞાન વિશે ભગવાન કહેવા જઈ રહ્યા છે. અને આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. એવું આપણે ક્યારે પણ દાવો કરી શકાય અહીંયા ભૌતિક જગતમાં કે આ જ્ઞાન છે આ તમે લઈ લો એટલે આના પાછળ તમારે જાણવા જેવું કઈ બાકી રહેશે નહીં. એવું કોઈ પણ દાવો કરી શકે છે? નથી કરી શકતા. જે પણ ભણીએ તો અધૂરો જ છે. પરંતુ આ જે જ્ઞાન છે ભગવદ ગીતાનું, ભગવાન કહે છે કેવું છે કે આ જાણી લીધું ને તો પછી બીજું જાણવા જેવું કઈ નથી. તો હવે તમારા માટે પ્રશ્ન છે, શા માટે ઘણા લોકો કૃષ્ણ ભાવનામૃત ધારણ કરી શકતા નથી? આટલું બધું જ્ઞાન ભગવાન આપી દે છે ને ભગવદ ગીતામાં, તો પછી બધાને એમ થાય ને કે બધા જ ભક્તો બની જવા જોઈએ. હવે તો ભગવદ ગીતાનો સાર ભક્તિ છે, તો આજુબાજુ આપણા તો બધા આપણને ભક્તો દેખાવા જોઈએ, પરંતુ દેખાતા નથી. શું કામ? આ કૃષ્ણ ભાવનામૃત લોકો ધારણ નથી કરી શકતા.
ભગવાન શું કામ ભક્તિ નથી આપતા પોતાની કોઈને? હરે કૃષ્ણ. તમારે કહેવાનું આપણે એટલા લેવલ સુધી જ પહોંચી નથી શકતા, કારણ કે આપણે ભૌતિક જગતના જે બધા ગુણો છે, મતલબ કામ, ક્રોધ, લોભ, મોહ, એ બધું બી છોડી નથી શકતા. અને ઈ નથી છોડી શકતા એટલે ભગવાનની એટલી ભક્તિનું આપણે અંદર આવી નથી શકતું, એટલે કૃષ્ણ ભગવાનની ભાવના આપણે ધારણ કરી શકીએ. યસ માતાજી, રાઈટ છે તમારું. ઓકે, હજી કોઈ કઈ એડ કરવા ઈચ્છે છે? ભાવિનીજી, વિનીતાજી, જિગ્નેશ ગોસાઈ પ્રભુજી, કોકિલા માતાજી, પુષ્પધારિયા માતાજી, બોલો શું કામ ભક્તિ નથી આપતા ભગવાન? માતાજી કહું? યસ માતાજી. હા, આપણામાં એટલી શ્રદ્ધા નથી. શ્રદ્ધા નથી એટલે. ઓકે પ્રતિમા માતાજી, થેન્ક યુ. શ્રદ્ધાની સાથે વિશ્વાસ પણ નથી, એના માટે. વિશ્વાસ નથી ભગવાન ઉપર. ઓકે, હજી બીજા કોઈને કઈ એડ નથી કરવું? આપણે જોઈશું. ભગવાન પોતાની ભક્તિ છે, ભક્તિ અત્યંત દુર્લભ છે. ભક્તિ એ શૈલી નથી. અને બીજું કે ભગવાન જો ભક્તિ આપે ને તો ભગવાન પછી પોતાના ભક્તોના આધીન થઈ જાય છે. ભગવાન આગળ પણ આપણે જોઈશું, અમરીશ મહારાજનું જયારે દાખલો જોઈશું ત્યારે, કે ભગવાન કહે છે શ્રીમદ ભાગવતમમાં પણ કે હું તો મારા ભક્તોને આધીન છું. તો ભગવાનને ભક્તોના આધીન થઈ જવું પડે છે. નરસિંહ મહેતા છે, નરસિંહ મહેતા જુનાગઢમાં બેઠા બેઠા કરતાલ વગાડે છે, અને ત્યાંથી ભગવાનને દ્વારિકાથી દોટ મૂકીને આવવું પડે છે કે નહીં, એમના પિતાજીનું શ્રાદ્ધ કરવા આવવું પડે છે, એમના દીકરીનો મામેરો કરવા આવવું પડે છે, અને સાક્ષાત રૂકમિણી જે છે એ આવીને ત્યાં રસોઈ બનાવે છે કે નહીં. તો એવી રીતે ભગવાન છે ને એ ભક્તોના આધીન થઈ જાય છે. ઝેરના પ્યાલા ભગવાનને પીવા પડે છે મીરાબાઈ માટે. તો આવી રીતે ભક્તોને આધીન ભગવાન થઈ જાય છે. એટલા માટે ભક્તિ છે એ જલ્દીથી ભગવાન કોઈને આપતા નથી. અને હજી બીજો જવાબ જે ભગવાન ભગવદ ગીતામાં આપી રહ્યા છે, મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યત્તતિ સિદ્ધયે યત તામ અપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેતિ તત્પત. હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે. એક ઘટનાનો અહીંયા પિક્ચર આપેલું છે. કઈ ઘટના થઈ રહી છે અહીંયા? મેરેથોન. તો મેરેથોન જયારે થતી હોય છે આપણા સિટીમાં, તો આપણે જોતા હોઈએ છીએ કે કેટલા લોકો એમાં સહભાગી થાય છે. હજારોની સંખ્યામાં લોકો એમાં સહભાગી થાય છે કે નહીં? પરંતુ એ હજારો લોકોમાંથી તમે મને જણાવો કે બધા જ જે સહભાગી થાય છે એમાં બધા પાર્ટિસિપેટ કરે છે, તો બધા મેડલ પ્રાપ્ત કરવા માટે પાર્ટિસિપેટ કરે છે? નથી કરતા ને. મોસ્ટલી શું હોય છે કે ચલો મારો ફ્રેન્ડ જઈ રહ્યો છે તો હું જાઉં, હેલ્થ માટે સારું છે, અથવા તો હું અમુક ફોટા લઈ લઈશ અને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી દઈશ. આવું બધું વિચારીને મેક્સિમમ જે લોકો છે એ સહભાગી થતા હોય છે આ મેરેથોનમાં. તો મેડલ માટે જે પ્રયત્ન કરતા હોય કે કેટલાક મહિનાઓથી જે પ્રેક્ટિસ કરી રહ્યા છે ખરેખર મેડલ પ્રાપ્ત કરવા માટે, એવા કેટલા હોય? અને અમુક જ આપણે આંગળીથી ગણી શકીએ એટલા જ લોકો હોય છે. અને એમાં પણ જે વિજેતા થાય છે એ કેટલા હોય છે? એક જ જણ વિજેતા બને છે ને. સેમ વે ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા માટે પ્રયત્નો કરે છે. સિદ્ધિ એટલે કે સિદ્ધિ તો આપણે વાત કરી હતી કે 8 પ્રકારની આમ તો સિદ્ધિ હોય છે. તો હિમાલયની ગુફામાં જાય, હિમાલયમાં ગિરિનારમાં ત્યાં પર્વતો ઉપર જઈ અને ધ્યાન યોગ દ્વારા અથવા તો અષ્ટાંગ યોગ દ્વારા પ્રયત્નો કરી સિદ્ધિ છે એ પ્રાપ્ત કરી શકાય છે. એક વખત સિદ્ધિ એટલે કે 8 પ્રકારની છે. એમાં આપણે જોયું હતું કે પાણી ઉપર ચાલતા હોય છે, અથવા તો મનની વાતો કોઈની જાણી લેવી, આવી સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. એક વખત સિદ્ધિ પ્રાપ્ત કરવી ઈઝી છે, પરંતુ ભગવાનની ભક્તિ અત્યંત દુર્લભ છે. એમાંથી કોઈ એક જ હોય છે. ભગવાન કહે છે કે વિરલો હોય છે કે જે ભક્તિના માર્ગ ઉપર આવે છે, ભગવાનને તત્વતઃ જે જાણે છે, શાસ્ત્રોના માધ્યમથી. આવા કેટલા હોય છે? તો ભગવાન કહે છે કે વિરલા હોય છે આવા ભગવાનને જાણવાનો પ્રયત્ન કરે.
એટલા માટે લોકો છે એ ભક્તિમાં આવી શકતા નથી. અત્યંત દુર્લભ છે. આપણે જયારે ભગવાનના નામ રૂપ ગુણ લીલાનો વર્ણનમાં પણ સહભાગી થઈ રહ્યા છીએ તો એ પણ ખૂબ દુર્લભ વાત છે. ભગવાનનું નામ આપણા મોઢા ઉપર આવવું એ કોઈ સામાન્ય વાત નથી. તમારામાંથી ઘણા બધા મેક્સિમમ લોકો મારી સાથે આફ્ટર સેશન જયારે આપણે માળા જપ કરીએ છીએ ત્યારે તમે મારા સાથે સહભાગી થાવ છો. તો આ કોઈ સામાન્ય વાત નથી. ભગવાનનું નામ આપણા જીભા ઉપર આવે એ ખૂબ જ આપણે પહેલાના જન્મની સુકૃતિઓ હોય ને ત્યારે જ પોસિબલ છે. આ જ અધ્યાયમાં ભગવાન આપણને સુકૃતિઓ વિશે જણાવવાના છે. 8 તત્વોના નામ જણાવો. ચલો બોલી જાઓ જેનાથી આપણું શરીર બનેલું છે. જળ, બુદ્ધિ અને અગ્નિ, વાયુ, ભૂમિ ને પંચ મહાભૂત કયા કયા છે? જળ વાયુ જળ, અગ્નિ, વાયુ. અગ્નિ, જલ, વાયુ, પૃથ્વી, અગ્નિ, આકાશ જલ, વાયુ, ધરતી ને આકાશ. અને હજી 3 તત્વ ક્યાં છે જેનાથી શરીર બનેલું અગ્નિ, છે? વાયુ, પૃથ્વી, આકાશ. મન, બુદ્ધિ, અહંકાર. બુદ્ધિ અને મન, બુદ્ધિ અને અહંકાર. આપણું જે શરીર છે એ ટોટલ 8 તત્વોથી બનેલું છે જે ભગવાન જણાવી રહ્યા છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. તો આપણું શરીર જે છે સ્થૂળ શરીર જે છે ગ્રોસ બોડી એ બનેલી છે 5 મહાભૂતોથી. ખ્યાલ છે ને બધાને? પૃથ્વી, આકાશ, જળ, અગ્નિ, વાયુ અને એક હજી આપણી સાથે આત્મા હોય છે એક આપણા શરીરમાં અને એની સાથે હોય છે એક સૂક્ષ્મ શરીર. તો જે 3 તત્વોથી બનેલું છે મન, બુદ્ધિ અને અહંકાર. જ્યારે આપણો મૃત્યુ થઈ જાય અહીંયા આ ભૌતિક જગતમાં ત્યારે ગ્રોસ બોડી છે અહીંયા જ રહી જાય છે આપણું જે સ્થૂળ શરીર છે અને જે આપણું સૂક્ષ્મ શરીર જેને શટલ બોડી કહેવામાં આવે છે એ જ્યારે આત્માને શરીરથી જુદો પાડવામાં આવે છે ને મૃત્યુની પાછળ યમના દૂતો છે અથવા તો ભક્તિ કરી આપણે ત્યારે વિષ્ણુના દૂતો આવે છે આપણને લેવા. તો જ્યારે આત્માને શરીરથી જુદો કરવામાં આવે છે ત્યારે આત્માને જ્યારે લઈ જવામાં આવે તો એની સાથે સાથે આપણું સૂક્ષ્મ શરીર છે એ પણ કેરી ફોરવર્ડ થાય છે. તો સૂક્ષ્મ શરીર આપણે જે કંઈ પણ આપણે વાત કરી કાલના અધ્યાયમાં જ્યારે ભગવાન જણાવે છે કે જે ભક્તિ આપણે કરીએ છીએ એ કેરી ફોરવર્ડ થાય છે. તો કેવી રીતે થાય છે? સૂક્ષ્મ શરીર સાથે આપણી જે ભક્તિ કરેલી છે પહેલાના જન્મમાં એ કેરી ફોરવર્ડ થાય છે. તો સોફ્ટવેર અને હાર્ડવેર સાથે આપણે એને સમજી શકાય છે. તો હાર્ડવેર જે છે આ આપણો સ્થૂળ શરીર છે અને જે સોફ્ટવેર છે આ છે આપણું સૂક્ષ્મ શરીર. તો સોફ્ટવેર જે છે એ કેરી ફોરવર્ડ થાય છે નેક્સ્ટ જન્મમાં. જ્યારે આપણને આગલું જન્મ મળે છે નેક્સ્ટ યોનિમાં કોઈ પણ યોનિમાં આપણે જઈએ અથવા તો જો પુનર્જન્મ ફિક્સ છે બીજા અધ્યાયમાં જોઈ ગયા છે આપણે. અને કાં તો ભૌતિક શરીર મળે અને કાં તો આધ્યાત્મિક શરીર મળે છે. જો આપણે અહીંયા આ માનવ જે અતિ દુર્લભ માનવ જીવન મળેલો છે એને જો આપણે કરીએ નહીં ભગવાનની ભક્તિમય સેવા કરવામાં તો ફરીથી ભૌતિક જગતમાં ફસાય કરીશું જન્મ મૃત્યુ. પરંતુ જો આપણે ભક્તિમય સેવા કરીશું તો આધ્યાત્મિક શરીર મળશે અને ભગવાનની ધામમાં જઈને આપણે જોઈ ગયા ને ગોલોક વૃંદાવન ધામ જે ભગવાનનું ધામ છે ત્યાં જઈને ભગવાનની ભક્તિમય સેવા કરી શકીશું. તો આ જગતમાં ભૌતિક જગતમાં અથવા તો આધ્યાત્મિક બંને આપણે પકડી લઈએ એવી કોઈ વસ્તુ નથી જે આ 8 તત્વોને છોડીને બનેલી હોય છે. તો આ જે પણ 8 તત્વ છે ભગવાનની શક્તિ છે ભગવાન જણાવી રહ્યા છે. તો જે કંઈ પણ આપણને જોવા મળે છે પંચ મહાભૂત ને છોડીને બનેલું છે. કોઈ ઇમારત લઈ લઈએ અથવા તો કોઈ પણ વસ્તુની સાયન્ટિસ્ટ છે એમને ખૂબ ઘમંડ હોય છે કે અમે બધી શોધ કરીએ છીએ. તો એ પણ ભગવાનની જે શક્તિ છે આ પંચ મહાભૂતની એને છોડીને એનો ઉપયોગ કર્યા વિના કોઈ પણ વસ્તુનું નિર્માણ અથવા તો શોધ કરી શકે છે? નથી કરી શકતા. તો એ ભગવાન અહીંયા પોતાની શક્તિ વિશે આપણને આ અધ્યાયમાં જણાવે છે. આગળ હજી કહે છે કે વળી હે મહાબાહુ અર્જુન આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત એટલે કે આ જે 8 તત્વો છે એ ભગવાન કહે છે કે મારી નિકૃષ્ટ ઉતરતી શક્તિ છે એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે. તો આ જે શક્તિ થઈ ગઈ ને ભૌતિક પ્રકૃતિ જેને આપણે કહી શકાય કારણ કે પ્રકૃતિમાં શું છે આ જ 8 તત્વો છે. આના સિવાય કોઈ પણ જીવ લઈ લઈએ અથવા તો કોઈ પણ વસ્તુ લઈ લઈએ આ ભૌતિક જગતમાં આના સિવાય એ બની શકતી નથી. તો એને અપરાશક્તિ કહેવાય છે ભગવાન. કોને? જે એના પહેલા ભગવાને જણાવ્યું છે કે 5 મહાભૂત અને 3 મન બુદ્ધિ અહંકાર 8 તત્વોની જે બનેલી છે એ ભગવાનની અપરાશક્તિ છે ઉતરતી શક્તિ છે. અને ભગવાન આગળ જણાવે છે કે હજી ચઢતી શક્તિ છે.
તો કઈ છે એ જે જીવોની બનેલી છે, જીવોની એટલે આપણે બધા જે જીવો છીએ, આપણી જે આત્મા છે આપણા બધાની અંદર એની જે બનેલી છે, તો એને કહેવાય છે પરાશક્તિ, ભગવાનની ચડિયાતી શક્તિ અથવા તો પરાશક્તિ, જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે. આપણે બધા આત્માને શરીર મળે છે, જો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે સમજવા માટે. શરીરને આત્મા નથી મળતું, આપણી અંદર જે આત્મા છે એ શરીર ધારણ કરે છે, જે મુજબના કર્મો કર્યા છે અથવા તો મૃત્યુ સમયે જે મુજબની ઈચ્છા કરી છે. અને એના પહેલાની પણ વાત કરીએ તો આપણે બધા જયારે ભગવાનની ધામમાં હતા, ભગવાનથી જયારે દ્વેષ કર્યો, આપણે ઈર્ષા કરી, જેના કારણે આપણને અહીંયા ભૌતિક જગતમાં આવવું પડ્યું છે. તો આપણે શું કરતા હોઈએ છીએ જીવો, તો ભૌતિક પ્રકૃતિ સાથે સતત આપણો સંઘર્ષ ચાલતું હોય છે અને તેના સંસાધનોનો ઉપયોગ કરે છે. 84 લાખ યોનિઓ છે જો અલગ અલગ પ્રકારની. તો સતત આપણે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કરીએ છીએ, કંઈક ને કંઈક મેળવવા માટે, અને સંસાધનોનો ઉપયોગ કરીએ છીએ અને સુખ અને દુઃખની આપણે અનુભૂતિ કરતા હોય છે. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિમાં રહેલો છે. કોઈ પણ યોનિ, 84 લાખ યોનિ છે, કોઈ પણ યોનિનો કોઈ પણ જીવ લઈ લો તો આ શક્તિને પરા અને અપરા, શક્તિથી પર કોઈ પણ નથી, બધું અહીંયા આ શક્તિમાં આવી જાય છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ મને જ્ઞાન. બધાના કારણ કોણ છે? કૃષ્ણ પોતે છે. જે કંઈ પણ સર્જન આપણને જોવા મળી રહ્યા છે, અસંખ્ય બ્રહ્માંડોની અહીંયા જે રચના થઈ રહી છે મહાવિષ્ણુથી, એ લઈ લઈએ, સર્જન લઈ લઈએ અથવા તો વિનાશ લઈ લઈએ, કારણ કોણ છે? તો કારણ કૃષ્ણ પોતે જ છે. હવે ભગવાન કોણ છે, પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, એના વિશે હજી ખૂબ હરે કૃષ્ણ. તો ખૂબ જ મહત્વનો જે શ્લોક છે એ અહીંયા આવી રહ્યું છે, 7મા અધ્યાયનો 7. મત્ત પરતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય મયી સર્વમ ઇદમ પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ. તો આપણને હજી પણ જો મનમાં ડાઉટ હોય કે કોણ ભગવાન છે, તો અહીંયા ખૂબ જ ક્લિયર થઈ જાય છે. અહીંયા આ શ્લોકમાં 7.7 માં ભગવાન ખૂબ જ ક્લિયરલી આપણને જણાવી દે છે. શું કહે છે કે મત્ત પરતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય, મારાથી શ્રેષ્ઠ હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. સૌથી શ્રેષ્ઠ તત્વ કોણ છે? કૃષ્ણ પોતે છે. જેવી રીતે મોતી, તો જો ભગવાનથી શ્રેષ્ઠ, કૃષ્ણથી શ્રેષ્ઠ કોઈ તત્વ નથી. અહીંયા કેટલો ક્લિયરલી ભગવાન જણાવે છે. આપણને જો હજી પણ મનમાં કોઈ ડાઉટ હોય કે દેવી દેવતા, અમે તો કુળદેવીને માનીએ છીએ, એ શ્રેષ્ઠ હશે, બ્રહ્માજી શ્રેષ્ઠ હશે કારણ કે સર્જન કરે છે, અથવા તો શિવજી શ્રેષ્ઠ હશે, અમે તો શિવજીની ઉપાસના કરીએ છીએ, તો ખૂબ જ ક્લિયર થઈ જવું જોઈએ અહીંયા આ શ્લોકમાં આપણો કે સૌથી શ્રેષ્ઠ કોણ છે? કૃષ્ણ પોતે છે, અહીંયા કહી રહ્યા છે. અને જો આપણે જોયું ને કે તત્વની દ્રષ્ટિએ સમાન છે. જ્યારે બ્રહ્માંડની રચના જોઈ રહ્યા હતા ત્યારે આપણે જોયું, અને આ જે શિવજી છે, વિષ્ણુજી છે અને બ્રહ્માજી છે, પ્રત્યેક ગ્રહના, પ્રત્યેક બ્રહ્માંડના એ અલગ અલગ હોય છે. અને એ શું કરે છે? તો ભગવાનની પોતાની સેવા આપે છે. કે જયારે સર્જનનો સમય છે તો બ્રહ્માજી છે એમની સહાયતા કરે છે, એમની સેવા આપે છે સર્જનની. શિવજી છે તો એ પ્રલયનું કામ સંભાળે છે. તો ગુણાવતાર છે આ. શિવજી છે તમોગુણના અધિષ્ઠાતા છે, અને બ્રહ્માજી છે એ રજોગુણના અધિષ્ઠાતા છે, વિષ્ણુજી છે તો એ સતોગુણના અધિષ્ઠાતા દેવતા છે. તો બધા બ્રહ્માંડોને હરે કૃષ્ણ, થોડુંક
ઓકે, તો આ જે ગુણાવતાર છે બ્રહ્માજી, શિવજી, વિષ્ણુજી ને ભગવાનની એ યોજનામાં ભગવાનની મદદ કરતા હોય છે. જો આ જે ભગવદ્ ગીતા છે એ પાર્ટ છે મહાભારત મહાકાવ્યનું. તો કોણે લખી છે આ જે મહાકાવ્ય મહાભારત છે? કોના દ્વારા રચિત છે? વેદ વ્યાસ દ્વારા. વેદ વ્યાસજી દ્વારા. અને એને લિપિબદ્ધ કોણે કરી હતી? ગણપતિ દ્વારા. ગણેશજી. કારણ કે ગણેશજી સૌથી બુદ્ધિમાન છે, તો એમની સહાયતા જયારે લેવામાં આવી હતી ને એનાથી કલિયુગની શરૂઆત હવે થવાની હતી ને દ્વાપર યુગની પાછળ. તો કલિયુગના જે જીવો છે કેવા છે? મંદ બુદ્ધિ પછી. તો એટલા માટે લિપિબદ્ધ એને કરવામાં આવ્યું છે. અને એનાથી પહેલા જે સિસ્ટમ હતી જ્ઞાન લેવાની, એ કેવી હતી પદ્ધતિ? તો સાંભળીને યાદ રહી જતું હતું. શ્રીમદ ભાગવતમ છે, તો જયારે સુખદેવજી બોલી રહ્યા હતા પરીક્ષિત મહારાજને, તો ત્યારે સુત ગોસ્વામી છે એ ત્યાં બેસીને સાંભળી રહ્યા હતા. અને એક જ વાર સાંભળે અને યાદ રહી જાય, બધું મેમરીમાં ફિટ ડાટા જે છે એ બધું સેવ થઈ જાય એમની મેમરીમાં. એવી મેમરી હતી પહેલાના જમાનામાં. અને ફરીથી શૌનક આદિ ઋષિ જયારે નૈમિષારણ્યમાં એમને પૂછે છે, તો આખો જે શ્રીમદ ભાગવતમ છે જેવી રીતે સાંભળ્યા હતા પોતે, એક એક શ્લોક એ જ રીતે એ સંભળાવે છે પોતાના શિષ્યોને. જે 88,000 ઋષિ મુનિઓ ભેગા થયા હતા શૌનક આદિ. તો એવી મેમરી હતી. પરંતુ હવે કલિયુગની શરૂઆત થવાની હતી, તો એટલા માટે એને લિપિબદ્ધ કરવામાં આવ્યું. ગણેશજીની સહાયતા લેવામાં આવી. તો ગણેશજી જયારે એને લિપિબદ્ધ કરી રહ્યા છે અને આ શ્લોક જયારે લખી રહ્યા છે, મત્ત પરતરમ નાન્ય કિંચિદ અસ્તિ ધનંજય, ત્યારે ગણેશજી ઓબ્જેક્શન નથી ઉઠાવતા. આમ કેમ? કૃષ્ણ જ સૌથી શ્રેષ્ઠ તત્વ છે, મારા પિતાજી કેમ નહીં? શિવજી છે મારા પિતાજી, એ શ્રેષ્ઠ નથી? આવું એ ક્વેશ્ચન માર્ક કરતા નથી. કારણ કે એ પણ જાણે છે કે સૌથી શ્રેષ્ઠ તત્વ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એ કૃષ્ણ છે. તો હજી આપણે ભગવાનને કેવી રીતે યાદ કરી શકાય, એટલા માટે ભગવાન આગળ આપણને જણાવી રહ્યા છે આ અધ્યાયમાં. કારણ કે જો મંદિરમાં જઈએ, ભગવાનના વિગ્રહની દર્શન કરીએ આપણે, ત્યાં સુધી ભગવાન યાદ રહે. મંદિરની બહાર આવ્યા કે તરત જ આપણે રજોગુણ તમોગુણમાં જે એટલા બધા આપણે એમાં ઓતપ્રોત થઈ જઈએ કે ભગવાન આપણને યાદ આવે નહીં. તો એટલા માટે ભગવાન અહીંયા આપણને જણાવી રહ્યા છે કે હે કુંતીપુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું. પાણીમાં સ્વાદને કેવી રીતે સમજી શકાય છે? તો અત્યારે જ નિર્જલા એકાદશી ગઈ છે, જે લાસ્ટ એકાદશી ગઈ. તો નિર્જલા એકાદશીનું વ્રત જયારે રાખેલું હોય અને બીજા દિવસે સવારે જયારે આપણે પારણા કરીએ, તો પાણી જયારે આપણે લેતા હોઈએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે પાણીમાં જે સ્વાદ છે એ કેવું છે. અધરવાઇઝ આપણે આમ જ જનરલી પાણી પીતા હોઈએ છીએ તો આમ આપણને ધ્યાનમાં આવે નહીં. નિર્જલા એકાદશીના પાછળ ખબર પડે છે કે પાણીમાં જે સ્વાદ છે એ કેવું છે. તો પાણીમાં સ્વાદ, તો જયારે પણ પાણી પીવીએ ને આપણે, પાણી તો આપણે વારંવાર લેતા હોઈએ છીએ ને, તો કૃષ્ણને યાદ કરવાનું. રસો અહમઅપ્સુ કૌંતેય, ભગવાન કહી રહ્યા છે. અને પ્રભાસ્મી શશી સૂર્યયો, કે સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું. સૌથી તેજસ્વી આ જે બ્રહ્માંડ છે એમાં કોણ છે? સૂર્ય છે. સૂર્ય બધી વસ્તુઓ છે એ આપણને લાગે કે ખૂબ પ્રકાશમાન છે, પરંતુ જેમ સૂર્ય આવી જાય નભમાં, તો આની પાછળ કોઈ પણ પ્રકાશમાન વસ્તુ ટકી શકતી નથી. આટલો તેજસ્વી છે સૂર્ય. અને બધી જ જે લિવિંગ ઓર્ગેનિઝમ્સ છે, પ્લાન્ટ્સ છે, એ બધાને એનર્જી ક્યાંથી મળે છે? સૂર્યથી મળે છે. અને ચંદ્રનો પ્રકાશ છું. ચંદ્રનો પ્રકાશ પણ ખૂબ મહત્વનો છે. ભગવદ્ ગીતામાં ભગવાન આપણને જણાવે છે કે સોમો ભૂત્વા રસાત્મક, કે જે ઔષધિઓ છે, જે વનસ્પતિ છે, એમાં રસ ચંદ્રમાં બનીને હું જ પ્રદાન કરું છું. તો ચંદ્ર અને સૂર્યનો પ્રકાશ જયારે જોઈએ ને, ચંદ્ર અને સૂર્ય, ત્યારે આપણને ભગવાન યાદ આવવા જોઈએ. વૈદિક મંત્રોમાં ઓમકાર છું. વૈદિક મંત્રો છે તો ઘણા બધા લોકોને એમ થાય વેદોમાં ક્યાં છે? કૃષ્ણ વિશે ક્યાં બતાવેલું છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ છે? ત્યાં બતાવેલું છે. પરંતુ હજી આપણને જાણવું હોય તો વેદોના કોઈ પણ મંત્ર ઉઠાવી લઈએ, કોઈ પણ મંત્ર લઈ લઈએ. ફોર એક્ઝામ્પલ કે ગાયત્રી મંત્ર લઈ લઈએ, તો શરૂઆત ક્યાંથી થાય છે? ઓમ ભૂર્ભુવસ્વઃ, ઓમ થી શરૂઆત થાય છે કે નહીં? ઓમકાર વગર કોઈ પણ મંત્ર છે એ શરૂ થતો નથી. તો ઓમકાર જે છે એ ભગવાન કહે છે કે પ્રણવ, કે ઓમકાર જ હું છું. હું આકાશમાં શબ્દ, આપણે એકબીજાને જે સાંભળી શકીએ છીએ એ જે ભગવાનની શક્તિ છે આકાશમાં શબ્દ, એના લીધે. તો ધ્વનિ તરંગો જે છે એ આપણને આ જે આકાશમાં અવકાશ છે ને, સ્પેસ છે, જેના કારણે આ ધ્વનિ તરંગો જાય છે અને સામેવાળી વ્યક્તિને આપણે જે બોલી રહ્યા છે એ સંભળાય છે. અને અત્યારે તો આપણે જે ટેકનોલોજીના મારફતથી જોડાયેલા છીએ અહીંયા ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર, તો ભગવાન જો પોતાની આ શક્તિ આકાશમાં શબ્દો ને હટાવી દે
તો આપણી બધી જ ટેકનોલોજીસ છે, જે સેટેલાઇટ મૂક્યા છે આપણે, એ બધું અહીંયા ને અહીંયા ઠપ થઈ જશે. તથા મનુષ્યમાં સામર્થ્ય છું. તો કોઈને એમ થાય કે હું ખૂબ સામર્થ્યવાન છું, ખૂબ શક્તિમાન છું, આ શક્તિ આવી ક્યાંથી રહી છે? ભગવાન આપણને આપી રહ્યા છે, ભગવાનને યાદ કરવા, થેન્ક્સ કે. તો પાણીના સ્વાદ વિશે કેમ બોલે છે આપણે અત્યારે જોઈ ગયા છે. તો જ્યારે પણ આપણે આ બધું જે ભગવાન આપણને જણાવી રહ્યા છે, તો આપણે જ્યારે પણ આપણી પાસે પણ એમાંથી કોઈ વસ્તુ ભગવાનને આપેલી હોય તો આપણે ભગવાનને થેન્ક્સ કહેવાનું અને ભગવાનને યાદ કરવાનું. તો અહીંયા એક ટેબલના સ્વરૂપમાં આપેલું છે, જેનાથી આપણે ઇઝીલી સમજી શકાય છે. ભગવદ ગીતા શ્લોક નંબર 7મા અધ્યાયના 8 થી લઈને 11 સુધીમાં જે ભગવાન જણાવી રહ્યા છે પોતાના વિશે. જેવી રીતે પાણીમાં સ્વાદ છે, ચંદ્ર સૂર્યનો પ્રકાશ, વૈદિક મંત્રોમાં ઓમકાર, આકાશમાં શબ્દ, મનુષ્યોમાં ક્ષમતા, કોઈ પણ મનુષ્યમાં કાંઈ પણ ક્ષમતા છે, કોના લીધે છે? ભગવાનના લીધે. પૃથ્વીમાં સુગંધો, તો હવે ઉનાળાના દિવસો ચાલુ છે અને થોડાક જ દિવસોમાં વર્ષા ઋતુ શરૂ થવામાં છે. તો જ્યારે પહેલો વરસાદ આવે છે ને, ત્યારે આપણે જોતા હોઈએ છીએ કે કેવી ભીની ભીની સુગંધ માટીથી આવે છે કે નહીં. તો એ જે પૃથ્વીની સુગંધ છે એ ભગવાનના લીધે આવે છે. અને એક જ જગ્યા ઉપર એક જ ભૂમિ છે આપણી પાસે ને, એમાં જો અલગ અલગ પ્લાન્ટ્સ આપણે વાવેલા છે, મરચા ધારો કે વાવેલા છે, ટમાટા વાવેલા છે, ત્યાં જ કેરીનો પણ વૃક્ષ છે. તો બધામાં પણ ફૂલો છે અલગ અલગ ધારો, તો સુગંધ માટે. તો ગુલાબનો ફૂલ છે, ગુલાબનો છોડ, તો એમાં સુગંધ કેવું આવશે? અને કરેલાનો જો વેલ છે, તો કરેલામાંથી કેવી સુગંધ આવશે? એક જ જગ્યા છે, એક જ ધરતી છે, પરંતુ સુગંધ અલગ અલગ છે ને. કોના લીધે છે? એ ધરતી એ સુગંધ છે એ પ્રદાન કરે છે. અને આ શક્તિ કોની છે? તો કૃષ્ણની છે. અગ્નિમાં ઉષ્મા, અગ્નિમાં જે ઉષ્માનો ગુણધર્મ છે ભગવાનને લીધે છે. જે બધા જીવે છે એ બધાનું જીવન જ ભગવાન છે. તપસ્વીઓની તપશ્ચર્યા, કોઈને એમ થાય ને હું એટલે કે કઠિનથી કઠિન તપસ્યા હું રાખી શકું, નિર્જલા એકાદશી હું તો રાખી શકું, તો કોના લીધે રાખી શકીએ છીએ? ભગવાનની લીધે આપણે એ રાખી શકીએ છીએ. બધું જે કંઈ પણ અસ્તિત્વમાં છે, તો એનું મૂળ બીજ જે છે એ જ ભગવાન પ્રદાન કરે છે. તો ક્યારે પણ આપણને ઘમંડ થવું જોઈએ નહીં. બુદ્ધિશાળીઓની બુદ્ધિ છે એ ભગવાન જણાવે છે કે મારા લીધે છે. રાવણ છે, રાવણ જેવા લોકો જે તપસ્યા કરતા હોય અને તપસ્યા કરીને શું માંગી લે છે કે મને તો કોઈ પણ દેવો પણ મને મારી ન શકે, દાનવો પણ મને મારી ન શકે, આવું બધું માંગતા હોય છે કે નહીં? મનુષ્યને તો તુચ્છ ગણતો હોય છે રાવણ, એટલે મનુષ્યને માંગતું જ નથી. અથવા તો પોતાને એટલો શક્તિમાન માને છે કે દેવો અને દાનવો જ મને પરાસ્ત કરી શકશે. મનુષ્ય અથવા તો કોઈ જાનવર તો કહે છે કે ના, પશુઓમાં અને મનુષ્યોમાં, પ્રાણીઓમાં આટલી શક્તિ ક્યાં છે કે મારો સામનો કરી શકે? તો પછી ભગવાન આવે છે ને મનુષ્ય સ્વરૂપમાં, પ્રભુ શ્રી રામ સ્વરૂપમાં, અને કોની સહાયતા લે છે? વાનર સેનાની સહાયતા લે છે. તો એવી રીતે રાવણ જેવા લોકો છે પોતાની બુદ્ધિ આટલી ચલાવે છે અને ભગવાનની સમક્ષ કોઈની પણ બુદ્ધિ ટકી શકતી નથી. હિરણ્યકશિપુ, કાલે આપણે જોઈ રહ્યા હતા ધ્યાન યોગમાં, કેટલી કઠોર તપસ્યા કરે છે. એના આજુબાજુ કીડીના રાફડા જેવું બને છે. શું કામ? શું માંગે છે? તો અમરત્વ. બ્રહ્માજી ના પાડે છે, અમર તો હું એ નથી, તો હું ક્યાંથી આપું? તો પછી બુદ્ધિ ચલાવવાનો પ્રયત્ન કરે છે હિરણ્યકશિપુ. મને કોઈ દિવસમાં ન મારી શકે, રાત્રિ ન મારી શકે, મને કોઈ અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, મનુષ્યમાં નહીં, પશુઓમાં, 84 લાખ યોનિઓમાંથી તો એક પણ જીવ હોવો જોઈએ નહીં. પછી તો 12 મહિનામાંથી એક પણ મહિનો હોવો જોઈએ નહીં. આવું બધું માગે છે. અને પછી ભગવાન આવે છે નરસિંહ રૂપમાં અને જોયે છે તો બ્રહ્માજી પોતે જ જોવા લાગી જાય છે કે આ કોણ છે? આ તો 84 લાખ યોનિઓ તો મેં પોતે સર્જન કર્યું છે, પરંતુ એમાં તો આવો એકે જીવ નથી. અડધું શરીર સિંહનું અને અડધું શરીર માનવનું એ ધારણ કરીને ભગવાન પધારે છે કે નહીં નરસિંહ રૂપમાં. પછી દિવસે નહીં, રાત્રિ નહીં, તો સંધ્યાનું કાળ હોય છે. પછી જમીન ઉપર નહીં, આકાશમાં નહીં, તો ભગવાન હિરણ્યકશિપુને પોતાના જંઘા ઉપર એને લઈ લે છે. અને અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, જીવિત કે મૃત, કોનાથી મારું મૃત્યુ નહીં થાય? તો પછી ભગવાન એને મારે છે પોતાના નખો વડે. અને નખો જે છે એનાથી આ જે હિરણ્યકશિપુ હતું ને એ એટલું શક્તિમાન હતું કે સ્વર્ગના દેવતાના જે રાજા છે ઇન્દ્ર, એ પણ એનાથી એટલો ભય પામતા હતા. તો કારણ કે જે ઇન્દ્ર છે, ઇન્દ્ર પાસે સૌથી શક્તિમાન જે આપણે શસ્ત્ર કહી શકાય વજ્ર, એ ધારણ જે કરે છે તો પણ એ ભય પામતા હતા. એટલે આપણે વિચાર કરી શકીએ કે હિરણ્યકશિપુ કેટલો ખતરનાક હતો. તો ભગવાન જે છે એકદમ સહેલાઈથી પોતાના નખો વડે એને મારી નાખે છે. શાસ્ત્રોમાં પણ એનું શ્રીમદ ભાગવતમમાં ખૂબ સુંદર વર્ણન મળે છે.
તો આવી રીતે પછી 12 મહિનામાંથી એક પણ નહીં તો પુરુષોત્તમ માસ હોય છે. તો આવી ભગવાનની સમક્ષ કોઈ પણ પોતાની બુદ્ધિ છે એ ચલાવી શકે નહીં. પરાક્રમ તો બધા શક્તિશાળી પુરુષો છે તો એનું પરાક્રમ જે છે સામર્થ્ય છે એ ભગવાનને લીધે છે. અને કોઈ પણ મજબૂત વસ્તુ છે તો એની તાકાત છે એ કૃષ્ણને લીધે છે. ધાર્મિક સિદ્ધાંતોની જે વિરુદ્ધ નથી આવું જાતીય જીવન સુખ પણ ભગવાનને લીધે છે. કેટલાક લોકો ભગવાન કૃષ્ણ વિશે કેમ નથી જાણતા? તો આટલું બધું આપેલું છે ભગવદ ગીતામાં, આટલું બધું જ્ઞાન છે તો પણ કૃષ્ણ વિશે નથી જાણી શકતા લોકો. શું કામ? બોલો. ન્યુ પાર્ટિસિપન્ટ્સ, તમને રિક્વેસ્ટ કરીશું. હરે કૃષ્ણ. કેમ નથી જાણી શકતા કૃષ્ણ વિશે? ભાવિની માતાજી, ધરા માતાજી, ધર્મિષ્ઠાજી, જયશ્રી માતાજી, કોકિલાજી, પુષ્પાધારિયાજી, અનમ્યુટ કરીને બોલો તમે. નથી ખ્યાલ કોઈને? ઓકે, તો આપણે આગળ વધીશું. આપણે જોઈશું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ઘણા છે ને જાણવા નથી માંગતા અને ઘણાને કોઈ જાણવા વાળું હોતું નથી, એના માટે નથી કોઈ જાણી શકતું કૃષ્ણ વિશે. સાચું હા, જ્ઞાન આપવાનું કોઈ હોતું નથી. સાચું જ્ઞાન આપવા વાળું નથી મળી શકતું. શું કામ? કારણ કે ઈચ્છા જ નથી પ્રકટ કરતા ને હૃદયમાં. હૃદયમાં પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ વિરાજમાન છે. ઈચ્છા જો આપણે કરીએ ને તો બધી વ્યવસ્થા કૃષ્ણ છે એ કરી આપે છે, પરંતુ આપણે ઈચ્છા નથી કરતા. શું કામ? કારણ કે માયાના આવરણમાં આપણે બધા છે એ ફસાયેલા છીએ. અહીંયા જોઈશું આપણે ભગવાન શું કહે છે. તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રકટ થયેલા છે. એક રીતે હું સર્વ કાંઈ છું પરંતુ સ્વતંત્ર છું. ભગવાન સ્વતંત્ર છે એ આપણે સમજવાની જરૂર છે. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. ઘણા લોકોને થાય ને, રામ અવતારમાં આવે તો દુઃખ કરે છે, એમની પત્નીને લઈ જાય છે રાવણ અને એ તો દુઃખ કરે છે, માયામાં આવી જાય છે. ભગવાન પણ જયારે અહીંયા આવે ને તો એ પણ માયામાં આવી જાય છે. કૃષ્ણ અવતારમાં આવે છે તો એ પણ માયામાં ફસાઈ જાય છે. તો આવું નથી. ભગવાન માયાને આધીન હોતા નથી. ભગવાન માયાના સ્વામી છે. તો 3 ગુણો એટલે કે સત્વ, રજસ અને તમસ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. ભગવાન કેવા છે? તો ગુણાતીત છે, ગુણોથી પર છે ને ભગવાન. આપણે બધા અહીંયા ગુણોને આધીન છીએ, એટલા માટે આપણે આ 3 ગુણોમાં ફસાયેલા છીએ, એટલે આપણે કૃષ્ણને જાણી શકતા નથી. તો વ્યક્તિ કેવી રીતે માયાની પકડમાંથી બહાર નીકળી શકે? તો આપણે બધા કૃષ્ણને નથી જાણી શકતા. જે કોઈ પણ ભક્તિમાં નથી આવી શકતા એનું કારણ છે માયા. માયા એટલે કે 3 ગુણ પ્રકૃતિના એમાં ફસાયેલા છે, જેના કારણે ભગવાન સુધી આપણે પહોંચી શકતા નથી, ભક્તિમાં આવી શકતા નથી. તો ખબર તો પડી ગયું કારણ જે છે. હવે સોલ્યુશન શું છે? માયામાંથી કેવી રીતે આપણે નીકળી શકાય? બોલો. ભગવાનનો નિરંતર જપ કરવો. જપ કરવાથી ઓકે. સત્સંગથી, જાણવાથી, સત્સંગથી. સંઘનું ખૂબ મહત્વ છે. ચૈતન્ય મહાપ્રભુ આપણને સમજાવે છે. કલયુગમાં સંઘમાં, સારા સંઘમાં રહ્યા વિના ભક્તિ કરવી એ પોસિબલ નથી. ઓકે, હજી કેવી રીતે માયાથી આપણે નીકળી શકાય? કાંઈ પણ કાર્ય ભૌતિક વસ્તુઓને અનાસક્ત ભાવે, ભૌતિક વસ્તુઓ અનાસક્ત રહીને કૃષ્ણમાં પ્રીતિ રાખીને, કૃષ્ણમાં આસક્તિ ને ભૌતિક વસ્તુમાં અનાસક્ત રહીને. ઓકે, તો પછી કૃષ્ણ પ્રત્યે આસક્તિ કેવી રીતે આવશે? માયામાં ફસાયેલા છે એટલે તો કૃષ્ણ પ્રત્યે આસક્તિ નથી આપણને. જપથી, જપ યજ્ઞથી કરવાથી. જપ યજ્ઞ કરવાથી. ઓકે, તો માયાને જે સ્વામી છે ને એ આપણને જણાવી રહ્યા છે કે આ જે માયા છે એ કેવી છે. આગળ જે શ્લોક આવી રહી છે આપણે જોઈશું. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે અને જે પણ શ્લોક હું કહું છું ને ઇમ્પોર્ટન્ટ છે, તો એ બધાય આપણે લર્ન કરવા જોઈએ. જે ભગવદ ગીતામાં કાલના અધ્યાયમાં પણ આપણે એક જોયું હતું, લાસ્ટ વાળું 6.47, એ પણ તમારે લર્ન કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ. 5મા અધ્યાયનું 29મો જે શ્લોક હતું, બીજા અધ્યાયનું આપણે જોઈ ગયા હતા શરણાગતિ વાળું. કયા નંબરનું શ્લોક હતું શરણાગતિ વાળું?
બીજા અધ્યાયનું 2.7 અને પહેલા જ અધ્યાયનું પહેલું શ્લોક. તો આ જે પણ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે એ આપણને કંઠસ્થ થવા જોઈએ. ભગવદ ગીતાના શ્લોકો છે ને એ ભગવાનના શ્રી મુખેથી નીકળેલા છે, તો એ શ્લોકોનું પણ ખૂબ જ મહત્વ છે. દેવી શા ગુણમયી મમ માયા સુરત્યયા મામ એવ યે પ્રપદ્યન્તે માયા મેતામ તરંતિ તે. ભગવાન પોતે કહી રહ્યા છે કે આ જે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની જે માયા છે બનેલી, આ જે દૈવી માયા છે એને જીતવું અત્યંત દુષ્કર છે. આપણે બધા જે માયામાં ફસાયેલા છીએ, તો ભગવાન જ કહી રહ્યા છે કે અત્યંત દુષ્કર છે આ માયાને પાર કરવું. તો પછી ભગવાન કેવી રીતે પાર કરી શકાય? તો ભગવાન કહે છે કે રસ્તો આગળ આપણને જણાવી રહ્યા છે કે મામ એવ યે પ્રપદ્યન્તે. માયાના સ્વામી કોણ છે? કૃષ્ણ પોતે છે. એમની શરણમાં આવી જઈએ. પ્રપદ્યન્તે એટલે કે શરણાગતિ. પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે, માયા મેતામ તરંતિ તે, તો એ લોકો આ માયાને ઇઝીલી કરી શકે છે. તો જો એક ઉદાહરણ સાથે સમજીશું આપણે કે જો કોઈને ઘરે આપણે જઈએ અને પેટ ડોગ જે છે પાડેલો હોય છે, ટોમીને પાડેલું છે, અને જેમ આપણે જઈએ એના ઘરે અને આ જે ટોમી છે આપણા ઉપર બાર્કિંગ કરી, ભોકે આપણા ઉપર, તો આપણે શું કરીએ? આપણે કૂતરાને કહેતા હોઈએ છીએ કે અરે નહીં નહીં, મારા ઉપર ભોગતો નહીં, ચૂપ થઈ જા, શાંત થઈ જા, મને ડર લાગે છે, એવું આપણે કહીએ છીએ. અથવા તો જે એનો ઓનર છે, કે ધારો કે મિસ્ટર શર્મા છે, એ ઓનર છે આ ટોમીના, તો એમને આપણે બોલાવીએ કે મિસ્ટર શર્મા, જો આ તમારું જે કૂતરો છે મને હેરાન કર્યું છે, આને જરા જોવો ને. તો પછી એ આવે, એના જે ઓનર છે, અને શું કહે એના માલિક આવીને, ટોમી ગેટ ડાઉન, આમ કે ને, તો પછી આ કૂતરો આપણને હેરાન કરવાનું બંધ કરી દે છે. સેમ વે માયાના જે સ્વામી છે એ કોણ છે? માયાના સ્વામી કૃષ્ણ છે. તો માયા જો આપણને હેરાન કરી રહી છે, તો આપણે પોતાની મેળે જો આપણે ધારીએ કે આપણે આ માયાને પાર કરી શકીશું, તો એ પોસિબલ નથી. તો શરણું કોનું લેવું પડશે? જે સ્વામી છે. કૃષ્ણને શરણે જો આપણે જઈએ, તો પછી કૃષ્ણ કહે છે કે માયાદેવી આ મારો ભક્ત છે, આને તું હેરાન નહીં કરતી. તો માયાને ભગવાન છે એ આદેશ આપે છે, અને પછી આપણે આ માયાને સરળતાથી પાર કરી શકીએ છીએ. તો શરણું લેવાનું છે કૃષ્ણનું. હવે આપણને એમ થાય કે આટલું બધું જ્ઞાન ભગવદ ગીતામાં આપી દીધું છે, તો પછી બધા જ ભક્ત બની જતા હોય ને, બધા ભગવાન કૃષ્ણની શરણે રસ્તો બતાવી દીધું છે કે આ માયામાં ફસાયેલા છીએ, જેને કારણે ભક્તિમાં નથી આવી શકતા, જેના કારણે આપણે ભગવત પ્રાપ્તિ નથી થતી. અને રસ્તો શું છે? રસ્તો એ છે જેના સ્વામી છે એની શરણાગતિ સ્વીકારો. રસ્તો એ બતાવી દીધો. અરે વાહ, તો બધા જ લોકો છે એ કૃષ્ણના શરણે આવી જતા હશે, ભક્તિમાં આવી જતા હશે. તો ભગવાન કહે છે કે ના, 4 પ્રકારના નમૂનાઓ છે જે મારી શરણે ક્યારેય પણ આવતા નથી. ભગવાન કયા છે આ નમૂનાઓ? તો ભગવાન આપણને જણાવે છે અહીંયા કે નમામ દુષ્કૃતિ નો મૂઢા પ્રપદ્યંતી નરાધમા માયયા અપરત જ્ઞાના આસુરમ ભાવમાશ્રિત. કે ભગવાન કહે છે કે જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, મૂર્ખ એટલે કે ખબર જ નથી પડતી કે કેટલો સમય છે એ મારે કામ કરવું જોઈએ, પૈસા કમાવવા માટે જે ખર્ચ કરવું જોઈએ મારો સમય, અને બાકીનો સમય છે ભક્તિ માટે આપવું જરૂરી છે ને. મનુષ્ય જીવન મળ્યું છે તો મનુષ્ય જીવનમાં પૈસા કમાવવા એ જ એકમાત્ર ધ્યેય નથી. તો આ જ એક વસ્તુ આપણે સમજી શકતા નથી. તો ભગવાન કહે છે કે ના, એ વધારે ને વધારે એનો જે સમય છે એ ખર્ચી નાખે છે પૈસા કમાવવા પાછળ, ધનોપાર્જનમાં. આવા જે લોકો છે તો ભગવાન કહે છે કે તદ્દન મૂર્ખ છે. તો મૂર્ખ લોકો મારી શરણે ક્યારે પણ આવી શકતા નથી. પ્રભુપાદજી ઉદાહરણ આપે છે કે ગધેડાની જેમ કામ કરે છે દિવસ અને રાત્રિએ, ઓવર ટાઈમ કામ કરવા તૈયાર થઈ જાય. બસ મારી ઈચ્છાઓ, અનંત ઈચ્છાઓ છે, મારી બધી ઈચ્છાઓ પૂરી થઈ જવી જોઈએ, ને મેક્સિમમ જે ટાઈમ છે આપણે કામ કરવામાં વ્યતીત કરીએ છીએ. તો ભગવાન કહે છે મૂર્ખ છે, મારી શરણે નથી આવી શકતા. બીજી કઈ કેટેગરી છે? તો ભગવાન કહે છે કે જે મનુષ્યમાં અધમ છે, નરાધમ. કોણ છે નરાધમ? જેને જન્મ મળ્યો છે વૈષ્ણવ કુટુંબમાં, જ્યાં બાળપણથી જે જોઈ છે કે નાનકડા લાલાની સેવા થઈ રહી છે, વૈષ્ણવ કુટુંબમાં જન્મ મળ્યું છે, પુષ્ટિ માર્ગીય છે, અથવા તો જે ડિવોટીસ છે એમને ત્યાં જન્મ મળ્યું છે, તો નાના હોય ત્યારથી જ એમને ભગવાનના વિગ્રહની સેવા કેમ કરવી, ભોગ ધરાવવું, એ બધું જોઈ છે કે મારા ઘરમાં થાય છે, શીખડાવવામાં આવે છે, તોય ભગવાનની શરણે નથી જતા. આવા સારા કુટુંબમાં જન્મ મળ્યા પછી પણ, તો પછી ભગવાન કે છે નરાધમ છે.
આવા લોકો મારી શરણે આવી શકતા નથી. પછી ત્રીજી કેટેગરી તો ભગવાન કે છે માયા અપરત જ્ઞાન, કે માયા દ્વારા જેમનું જ્ઞાન છે એ હરાઈ ગયેલું છે, એ લોકો મારી શરણે ક્યારેય પણ આવી શકતા નથી. તો મોટા મોટા જે સાયન્ટિસ્ટ છે, સાહિત્યકારો છે, એમને શું લાગે છે કે અમારા લીધે જ આ જે તમે બધા જીવી રહ્યા છો, અમારા લીધે જીવી શકો છો, અમે ખોજ કરીએ છીએ, તે બધા ભગવાનની શરણે ક્યારે પણ આવી શકતા નથી. ચોથી કેટેગરી ભગવાન કે છે આસુરમ, આસુરી પ્રવૃત્તિના લોકો છે. એટલે કેવા આસુર? અસુર એટલે કે મોટા મોટા શિંગડાઓ છે, જેમના મોટા મોટા નખો છે, એવા અસુર તો નહીં. કૃષ્ણમાં જે નથી માનતા ને એ બધા જ અસુર છે. તો આસુરી એટલે કે નાસ્તિક, કૃષ્ણમાં માનતા જ નથી. તમે ગયા હતા જોવા માટે? તમે કહો છો કે ભગવદ ગીતામાં આવું કીધેલું છે, પેલું કીધું છે ભગવાને, તમે ગયા હતા ત્યાં? તમે હાજર હતા? તમે જોયું? અથવા તો કહે છે કે ના, આ બધી ઘટનાઓ પર અમને વિશ્વાસ નથી. આ તમે ભાગવતમના પ્રસંગો કહો છો, ભગવદ ગીતાના કહો છો, અમને વિશ્વાસ નથી. તો આવા જે લોકો છે તદ્દન નાસ્તિક પ્રવૃત્તિના ભગવાન કે છે મારી શરણે ક્યારેય પણ આવી શકતા નથી. દુષ્ટો કીધું છે ભગવાને આવા લોકોને. તો આવા દુષ્કૃતિનો એટલે કે જે દુષ્ટો છે, તો એ મારું જે શરણ છે ક્યારેય ગ્રહણ કરી શકીએ નહીં. હવે દરેક દુષ્કૃતિના ઉદાહરણ, તો જે મૂર્ખ કેટેગરી હતી એમાં મૂઢો, તો એમાં પ્રભુપાદજી આપે છે ગધેડાની જેમ જે દિવસ અને રાત્રિ કામ કરે, મૂઢો થઈ ગયા. પછી નરાધમ માટે અહીંયા લાસ્ટ પિક્ચર જે આપેલું છે જગાઈ મધાઈનું પ્રસંગ, ખૂબ સુંદર પ્રસંગ છે ચૈતન્ય ચરિતામૃતનો. ચૈતન્ય મહાપ્રભુ જે કૃષ્ણના અવતાર છે, તો ભગવાનનું કેવું છે ને, ભગવાનનું એક વખત આપણે અપરાધ કરીએ ને તો ભગવાન એ ક્ષમા કરી દે છે, પરંતુ એમના ભક્તોનો જયારે અપરાધ કરીએ તો પછી ભગવાન એ ક્ષમા કરતા નથી. તો જગાઈ મતાઈ બ્રાહ્મણ કુટુંબમાં એમનું જન્મ થયેલું હતું, પરંતુ કેવા હતા? તો ભગવાનના જે પ્રિય ભક્ત છે અને બલરામજીના જે ઇન્કાર્નેશન છે, અવતાર છે, એવા નિત્યાનંદ મહાપ્રભુ. નિત્યાનંદ મહાપ્રભુ ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છાથી ઘરે ઘરે જઈને કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરતા હતા. અને આ જે જગાઈ મધાઈ નામના બે બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલા ભાઈઓ હતા, એ ખૂબ હેરાન કરે છે, એમને હેરાન કરે છે, અપમાનિત કરે છે, અને પછી એક દિવસ તો હદ જ કરી દે છે. શું કરે છે? તો પથ્થર લઈને એમના પર પ્રહાર કરે છે અને એમના માથેથી લોહી વહે છે. અને કોઈ જઈને ચૈતન્ય મહાપ્રભુને જઈને કહી આવે છે કે નિત્યાનંદ પ્રભુ સાથે જગાઈ મતાઈએ આવું વર્તન કર્યું છે. તો ચૈતન્ય મહાપ્રભુ ખૂબ ગુસ્સે થઈ જાય છે કે મારા ભક્તનો અનાદર કર્યો, એને હેરાન કર્યો. તો તરત ત્યાં આવી જાય છે અને જો જે સુદર્શન છે એનું એ આવાહન કર્યું છે એ બંનેને મારી દેવા માટે. અને જે નિત્યાનંદ પ્રભુ છે એ ખૂબ જ અત્યંત કૃપાલુ કોઈ અવતાર ભગવાનનું અત્યાર સુધીમાં થઈ ગયો છે એવો જો આપણે જોવા જઈએ તો સૌથી દયાવાળું, સૌથી મર્સીફુલ જે અવતાર છે એ છે નિત્યાનંદ મહાપ્રભુનો. એ ચૈતન્ય મહાપ્રભુની વિનંતી કરે છે, એમને ના પાડી શકે છે કે ભગવાન તમારું નામ તો જો શું છે, પતિત પાવન તમારું નામ છે. આ જે તમારો અવતાર છે એ દુષ્ટોનો સંહાર કરવા માટે થયેલો નથી. આમ તમે કરવા જશો તો બધા જ દુષ્ટો છે, કલયુગ ચાલી રહ્યું છે પ્રભુ. તો એમને કહે છે કે ના, એમના ઉપર દયા કરો. અને પછી ચૈતન્ય મહાપ્રભુ પોતાના ભક્તની વિનંતીથી, નિત્યાનંદ પ્રભુના વિનંતીથી સુદર્શનને પાછો મોકલી દે છે. અને હજી કેવા છે નિત્યાનંદ મહાપ્રભુ? તો માર ખાઈ પ્રેમ દે, કે પોતે માર ખાઈ લે છે એમનાથી, તો પણ આ માર ખાઈને ક્ષમા કરી દઈએ એવું થઈ શકે એક વાર ને, કે કોઈ મહાન વ્યક્તિ છે, મહાત્માઓ છે તો ક્ષમા કરી દે. પરંતુ નિત્યાનંદ પ્રભુ કેવા છે? માર ખાઈને પ્રેમ આપે છે. ચૈતન્ય મહાપ્રભુને વિનંતી કરે છે કે તમે તો જેને પણ જેનો પર દૃષ્ટિ મૂકો છો, જેને સ્પર્શ કરો છો, એને તમે કૃષ્ણ પ્રેમ આપી દો છો. તો તમને હું વિનંતી કરું છું કે આ જગાઈ મધાઈને તમે કૃષ્ણ પ્રેમ આપો. અને પછી ચૈતન્ય મહાપ્રભુની કૃપાથી આ જે જગાઈ મધાઈ છે એ આગળ જઈને ભગવાનના એ પણ શુદ્ધ ભક્ત બની જાય છે. પરંતુ પહેલા કઈ કેટેગરીમાં આવે તો નરાધમ, કારણ કે હેરાન કરે છે, એ અધમ કાર્ય કરે છે. યોની એવી મળી છે, બ્રાહ્મણના કુટુંબમાં જન્મ મળ્યું છે તો પણ ભગવાનની શરણે જતા નથી. અને વચમાં જે ફોટો છે એ સાયન્ટિસ્ટ, સાહિત્યકારો આપણે વાત કરી, જે માયા અપરત જ્ઞાન, એમને લાગે કે અમે શોધ કરીએ છીએ, અમે મોબાઈલ ફોનની શોધ કરીએ છીએ, અમે એસી કુલરની શોધ કરીએ, જેના કારણે તમારા જેવા લોકો છે એ સુખપૂર્વક રહી શકે છે. અમે એટલે કે જ્ઞાની, એમને આપણે જો કહીએ કે ભગવદ ગીતાના આવા આવા વર્ગો ચાલે છે, તમે એમાં જોડાઓ, તો કહે છે કે ના ના, શું જરૂર છે, અમે તો સુખી છીએ. તો આગળ આપણે જોઈશું જ્યારે 3 ગુણ વિશે આપણે આખો અધ્યાય આવે છે, તો સુખ અને જ્ઞાનથી આપણને બાંધી દે છે સતોગુણ. તો આવા લોકો પણ કૃષ્ણની શરણે આવી શકતા નથી. પછી નીચે અસુરો. અસુરો કઈક વર્ષો સુધી તપસ્યા કરે છે, પરંતુ
કાંઈક ને કાંઈક મેળવવા માટે અથવા તો કોઈને હેરાન કરવા માટે આવી એના પાછળ એમની મનસા હોય છે. એ પણ ભગવાનના શરણે આવી શકતા નથી. તો પછી ભગવાન તમારી શરણે કોણ આવે છે? ભગવાન કહે છે કે 4 પ્રકારના સુકૃતિજન પુણ્યવાન લોકો હોય છે જે મારા શરણે આવી શકે છે. પુણ્યવાન કરતા પણ વધારે હાઈ લેવલનો જે શબ્દ છે એ છે સુકૃતિ. સુકૃતિ નો અર્જુન અહીંયા ભગવાન જણાવી રહ્યા છે. તો સુકૃતિજન કોણ છે? સુકૃતિ કોને કહેવાય? તો પુણ્ય કરતા પણ વધારે 10 ગુણા વધારે જેનો ઇફેક્ટ હોય છે એને સુકૃતિ કહેવામાં આવે છે. 2 જાતની સુકૃતિઓ હોય છે, એક જ્ઞાત સુકૃતિ અને બીજી હોય છે અજ્ઞાત સુકૃતિ. અજ્ઞાત સુકૃતિ એટલે કે આપણને જાણ નથી અને આપણાથી જે થઈ ગઈ છે. અજ્ઞાત સુકૃતિ ધારો કે ભક્તો છે, ભક્તો ત્યાંથી આપણે જ્યાં રહીએ છીએ ત્યાંથી પસાર થતા હોય છે, હરિનામ સંકીર્તન કરી રહ્યા છે, તો ત્યાં શું કામ મોટેથી આ મંત્ર બોલવામાં આવે છે? કારણ કે જેટલા પણ લોકો સાંભળે એ બધાના ખાતામાં સુકૃતિઓ એડ થાય. આપણે કોઈને પ્રસાદમ આપીએ ને, કૃષ્ણ ભગવાનને અર્પણ કરેલું પ્રસાદ, એનાથી શું થાય છે? આપણા ખાતામાં જે સુકૃતિઓ છે એ એડ થતી જાય છે. ધારો કે આપણે ટેમ્પલ ગયા છે, ટેમ્પલમાં બધાને ખ્યાલ છે કે ખીચડી પ્રસાદમ આપવામાં આવતું હોય છે જનરલી. આપણે એ પ્રસાદ લઈ લીધો અને આપણને ખબર નથી ને આપણે પ્રસાદનું મહત્વ અને આપણે ખૂબ વખાણ કર્યા કે અરે વાહ કેટલી સ્વાદિષ્ટ છે આ જે પ્રસાદી છે. તો સુકૃતિ એડ થઈ ગઈ આપણા ખાતામાં. અને કોઈ ભક્તો ત્યાંથી જઈ રહ્યા છે, આપણને પૂછે કે અમે મંદિર માટે જવા માટે અમને રસ્તો ક્યાં છે, ક્યાંથી જવાનું, ને આપણે બતાવી દઈએ કે તમે અહીંયાથી સ્ટ્રેટ જાઓ પછી રાઈટ ટર્ન લઈ લો. તો એ થઈ ગઈ આપણી અજ્ઞાત સુકૃતિ. અથવા તો સંકીર્તન આપણા કાનેથી આપણે સાંભળ્યું, એ થઈ ગયું અજ્ઞાત સુકૃતિ. અને જ્ઞાત સુકૃતિ કઈ છે? કે જે જાણી જોઈને આપણે કરીએ છીએ, કે આપણને ખબર છે, ભગવદ્ ગીતાનું વાંચન કરીએ અથવા તો ક્લાસીસ અટેન્ડ કરીએ છીએ, તો એ થઈ ગઈ આપણી જ્ઞાત સુકૃતિ. તો ભગવાન કહે છે કે ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિ નોર્જુન આર્થ જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિની સેવા કરે છે. કયા કયા છે ભગવાન આવા સુકૃતિજન પુણ્યશાળી લોકો? તો ભગવાન કહે છે કે સૌપ્રથમ આર્ત. આર્ત એટલે કે દુઃખી, જે ખૂબ દુઃખી છે. દુઃખ આવે ને કોણ યાદ આવે આપણને? તો આપણને આપણા ભગવાન છે એ ત્યારે યાદ આવી જાય. હે દ્વારિકાધીશ, આપણે કહીએ ને ભગવાનને કે આટલો મોટો સંકટ મને આવી ગયો છે, હવે તમે જ છો, તમે જ મારા પાલનહાર છો, તમે જ મને આમાંથી ઉગારી શકો, કાંઈક તો દયા કરો ભગવાન, કાંઈક તો દયા કરો. એવું આપણે કહેતા હોય છે કે નહીં? દુઃખનું પહાડ આવી ગયું, યાદ આવી જાય ત્યારે ભગવાન. સુખ આવી ગયું તો ભૂલાઈ જાય. તો પછી કૃષ્ણ યાદ રહે છે ત્યારે દ્વારિકાધીશ યાદ આવે ના, ત્યારે આપણો જે લાલો છે એ યાદ આવે નહીં. ત્યારે શું યાદ આવે છે? ત્યારે તો બસ મજા કરવી, ફ્રેન્ડ સાથે જવાનું, મજા કરવાની, પાર્ટી કરવાની, બસ ધેટ્સ ઇટ. પછી બીજી કેટેગરી કઈ છે? તો ભગવાન કહે છે કે અર્થાત આ દુઃખી કેટેગરીના લોકો ભગવાનની શરણે જાય છે તો પણ ભગવાન એને શું કહીને બોલાવી રહ્યા છે? તો સુકૃતિજન. શું કામ? કારણ કે ભગવાન કહે છે એ તો જાણે છે, ભલે ને દુઃખમાં આવે છે મારી પાસે, સુખમાં મને યાદ કરતા નથી, પરંતુ બાળકો છે મારા, મને યાદ તો કરે છે ને. તો ભગવાન એમને સુકૃતિજન કહે છે કે અને મદદ ભગવાન કરે છે. પછી બીજી કેટેગરી કઈ છે? અર્થાર્થી. જે આપણામાંથી મોસ્ટલી આપણે બધા જે હોતા હોઈએ કે કંઈક પ્રાપ્ત કરવા માટે અથવા તો ધનની પ્રાપ્તિ કરવા માટે આપણે જે ભગવાનની શરણે જઈએ, શું કહેતા હોય છે ભગવાનને? ભગવાન તમે કોના પતિ છો? તમે તો લક્ષ્મીના પતિ છો. તમારા પત્નીને તો કઈ કહો તમે કે પોતાનું જે પાલવ છે થોડુંક આમ ઝાટકી દે તો અમારા ઉપર ધનની વર્ષા થઈ જશે. ભગવાન થોડીક તો કૃપા કરો. અથવા તો શું કહેતા હોય છે કે થોડી સી તો લિફ્ટ કરાજો, એવું કહેતા હોય છે કે નહીં? તો કઈ કેટેગરી છે? અર્થાર્થી. અર્થ પ્રાપ્ત, કંઈક ને કંઈક પ્રાપ્ત કરવા માટે મારી શરણે આવ્યા છે તો પણ ભગવાન જો એને સુકૃતિજન કહીને બોલાવે છે. પછી જિજ્ઞાસુ, જાણવાની જે ઈચ્છા રાખે છે કે આ ભગવદ્ ગીતાના વર્ગો ચાલે છે, હું જોઉં તો ખરો એમાં શું ચાલતું હોય છે. અથવા તો હરે કૃષ્ણના જે ડિવોટીસ છે એ પ્લાસ્ટર જેવો હાથમાં શું લઈને ફરતા હોય છે, એ જોઉં તો ખરો. આ જાણવા માટે જયારે ક્લાસમાં આવે અથવા તો મંદિરે જાય તો કઈ કેટેગરી થઈ ગઈ? જિજ્ઞાસુ, જે જાણવા ખાતર આવે છે. અને ચોથી કેટેગરી છે કે જે પરમ સત્યના જ્ઞાની, એટલે કે જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે, તે કે જ્ઞાન લે છે શાસ્ત્રો દ્વારા, જ્ઞાન પ્રાપ્ત કરીને પછી મને જાણવું છે કે આ જે પરમ તત્વ છે, શ્રેષ્ઠ તત્વ છે, એ ભગવાન કહી તો રહ્યા છે ભગવદ્ ગીતામાં કે હું છું, તો હું હજી એ જાણવા ઈચ્છું છું, એ અનુભવ કરવા ઈચ્છું છું. તો જ્ઞાની કેટેગરી એ થઈ ગઈ.
તો આ ચારમાંથી ભગવાન કહે છે કે જે જ્ઞાની છે એ મને વધારે પ્રિય છે. શું કામ? કારણ કે જ્ઞાનીની બીજી કોઈ પોતાની આકાંક્ષા હોતી નથી ને, કૃષ્ણને જાણવાનું એ જ એમની એક ઈચ્છા હોય છે. એટલા માટે ભગવાનને ચારમાંથી જ્ઞાની પ્રિય છે. આમ જોવા જઈએ તો ભગવાનને પોતાના જે શુદ્ધ ભક્તો છે ને એ જ સૌથી વધારે પ્રિય છે. કે ભગવાન પાસે જે નિસ્વાર્થ ભાવે જે ભગવાનની ભક્તિની સેવા કરે છે, તો ભક્તિની સેવા કરીશું તો પછી આપણને કઈ મળશે કે નહીં? કઈ નહીં મળે. બસ ભક્તિ કરવાની, કઈ માંગવાનું નહીં ભગવાન પાસેથી તો નહીં. આજે જ આપણે દાખલો લઈશું ધ્રુવ મહારાજનો, ત્યારે આપણે જોઈશું. અને 9મા અધ્યાયમાં પણ ભગવાન પોતે કહે છે કે યોગક્ષેમમ વહામ્યહમ, કે મારા ભક્તોને જે વસ્તુની જરૂર હોય છે એની હું પૂર્તિ કરું છું, અને એની પાસે જે કંઈ પણ છે એનું હું રક્ષણ કરું છું. ભગવદ ગીતામાં ભગવાન પોતે એશ્યોરન્સ છે એ આપણને આપે છે. તો અહીંયા આપણે દરેક સુકૃતિના ઉદાહરણો આપવાના છે. તો તમે મને ફટાફટ બતાવો કે પહેલું જે છે કઈ કેટેગરીમાં આવશે આ ચારમાંથી? દુઃખી, જિજ્ઞાસુ, અર્થાર્થી અથવા તો જ્ઞાની. પહેલી ઘટના કઈ છે અને કઈ કેટેગરીમાં આવે? પહેલી કેટેગરીમાં જ્ઞાની આવશે. કઈ ઘટના કઈ થઈ રહી છે આ પિક્ચરમાં આપણને જો? ઘટના ગજેન્દ્ર મોક્ષ. કઈ કેટેગરીમાં આવે? એ અર્થાર્થી. દુઃખી હતા કે અર્થાર્થી હતા કે જ્ઞાની હતા કે જિજ્ઞાસુ હતા? ગજેન્દ્ર મોક્ષની જે ઘટના છે આપણે ડિસ્કસ કરી ગયા હતા બીજા અધ્યાયમાં. તો દુઃખી હતા ને, એમનું જે પ્રાણ સંકટનું હતું. તો મગર જે છે એમનું પગ ખેંચીને એમને લઈ જાય છે પાણીમાં, તો એમના પ્રાણ સંકટમાં હતા. તો દુઃખી કેટેગરીમાં આવે. તો દુઃખી પહેલી. હા, બીજી? બીજી પણ દ્રૌપદીજીનો ચીરહરણ કે પ્રસંગ છે. ત્રીજી કઈ ઘટના છે? કોણ છે જે જન્મ લેવા તૈયાર નથી? સુખદેવજી. શ્રી સુખદેવજી છે જે જન્મ લેવા તૈયાર નથી. શું કામ? કારણ કે જન્મ લઈશ તો હું માયામાં ફસાઈ જઈશ. પછી ભગવાન પોતે આવે છે અને એમને સમજાવે છે, એમને એ પણ ખાતરી આપે છે કે માયા તમને સ્પર્શી શકશે નહીં. એની પાછળ જન્મ લે છે. તો કઈ કેટેગરીમાં આવે સુખદેવજી? જ્ઞાની કેટેગરીમાં આવે ને સુખદેવજી. જી, જ્ઞાનીમાં. ચોથી કઈ ઘટના છે? પરીક્ષિત અને સુખદેવજી. પરીક્ષિત મહારાજ જ્ઞાન લઈ રહ્યા છે શ્રીમદ ભાગવતમનું. તો કઈ આવે કેટેગરી? જે છે જિજ્ઞાસુ. નીચેની સ્લાઇડમાં પહેલી કઈ છે? ધ્રુવ મહારાજ. કઈ કેટેગરીમાં આવે? કઈ કેટેગરી આવે ધ્રુવ મહારાજ ની? પાછળથી જ્ઞાન આવી જાય છે એમને, આપણે જોઈશું. અને પહેલા જે આવ્યા હતા ભગવાન પાસે કઈક પ્રાપ્ત કરવાની ઈચ્છાથી તપસ્યા કરી હતી, તો અર્થાર્થી કારણ કે પ્રાપ્ત કરવા માટે ભગવાનની શરણે જાય છે. અને એના બાજુમાં જે ઘટના છે કઈ છે? શ્રીરામ ને હનુમાનજી, શ્રીરામ અને સુગ્રીવજી. મૈત્રી સંબંધ. મૈત્રી કરે છે તે. તો કઈ કેટેગરી આવે? અર્થાર્થી. એમનું જે રાજ્ય એમના ભાઈએ લઈ લીધું હતું, પત્નીને લઈ લીધું હતું, તો એ પ્રાપ્ત ફરીથી કરવા માટે રામજી સાથે જે કરે છે સમજોતો, તો અર્થાર્થી. અને પછી લાસ્ટમાં જે ઘટના છે કઈ છે? કયો પ્રસંગ ચાલે છે? ઇમેજ ક્લિયર નથી માતાજી, એટલે ખ્યાલ નથી આવતો. નૈમિષારણ્યના આ ઋષિ મુનિઓ છે, 88,000 ઋષિ મુનિઓ શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરી રહ્યા છે સુત ગોસ્વામી પાસે. આ પ્રસંગ છે. જિજ્ઞાસુ. હા, તો આ બધા જિજ્ઞાસુ છે, કંઈક જાણવા માટે આવ્યા છે ને. ઓકે, તો ધ્રુવ મહારાજની આપણે વાત કરી રહ્યા હતા ને કે કેમ અર્થાર્થીમાં આવ્યા, તો એ આપણે જોઈશું. એમની જે ઘટના છે શોર્ટમાં લેવાનો પ્રયત્ન કરીશું. ધ્રુવ મહારાજ
જ્યારે સૃષ્ટિની રચના થઈને તો બ્રહ્માજીએ મનુને જ્યારે ઉત્પન્ન કર્યા, અને મનુ આપણે વાત કરી હતી કે માનવ જાતિના પિતા છે, તો મનુથી જ્યારે આવ્યા ઉત્તાનપાદ, રાજા ઉત્તાનપાદ, એમની સંતાન હતા ધ્રુવ મહારાજ, અને હજી એક ભાઈ હતા એમની 2 માતાઓ હતી. એક એમની માતા સુનીતિ અને બીજી સાવકી માતા હતી સુરુચિ. એક એમનો સુરુચિ માતાથી જે ભાઈ હતો. તો એક વખત થાય છે એવું કે યુદ્ધથી આવે છે ઉત્તાનપાદ રાજા, અને પછી જયારે પોતાના રાજ્યમાં પ્રવેશે છે, આટલા દિવસ પાછળ પોતાના સિંહાસન ઉપર બેસે છે, તો પોતાના નાના દીકરાને પોતાના ખોળામાં બેસાડે છે. આ જોઈને ધ્રુવ મહારાજ આવે છે, પોતે પણ નાના જ હોય છે, 4-5 વર્ષ જેટલી આયુ હોય છે એમની માંગ. એ જયારે જોઈ છે તો એ પણ પોતાના પિતા પ્રતિ ખૂબ એમને સ્નેહ આવે છે, તો આવીને એ પણ ખોળામાં બેસી જાય છે. તો જે સુરુચિ માતા હતી સાવકી, એ ખૂબ વળે છે, ના પાડે છે, કે છે કે ના, ખબરદાર જો બીજી વખત આવી હિંમત કરી તે, તારો કોઈ અધિકાર નથી આ સિંહાસન ઉપર અથવા તો તારા પિતાના ખોળામાં બેસવા માટે, ક્યારેય પ્રયત્ન કરીશ નહીં. અને હા, જો તારે એવી ઈચ્છા હોય તો એક જ રસ્તો છે તારી પાસે, કે તું નારાયણની શરણે જા અને તું પ્રાર્થના કર. તારી એક ભૂલ છે કે તારી માતા જે છે એ સુનીતિ છે. જો મારા કુખે તને જન્મ લીધો હોત તે, તો તને આ જે હક છે, આ જે અધિકાર છે, તને મળ્યો હોત તારા પિતાના ખોળામાં બેસવાનું. પરંતુ ના, અત્યારે તો કઈ થઈ શકે એવું નથી. તું જા અને નારાયણને પ્રાર્થના કર, એવું કહી દે છે. તો પછી ધ્રુવ મહારાજ તો નાનકડા છે ને ક્ષત્રિય છે, તો એમનું લોહી ઉકળે. એ જાય છે પોતાની માતા પાસે, ને પોતાની માતા પાસે જઈને કહે છે કે આવું થયું. એમની માતા સુનીતિ હતા, એ કહે છે કે તારી સુરુચિ માતાએ કીધું છે એ છે તો સાચું, તારી મદદ તો નારાયણ જ કરી શકે, બીજો કોઈ કરી શકે નહીં. તો પછી નારાયણ ક્યાં મળશે, તો એ શોધવા માટે નીકળી જાય છે વનમાં, અને તપસ્યા કરે છે. તપસ્યા કરવાનો જયારે નિર્ણય લે છે, તો ભગવાન છે ને ભક્તિમય સેવાની ઈચ્છા એ કરીને આપણે, તો ભગવાન છે કોઈ ને કોઈ સ્વરૂપમાં આપણી સમક્ષ પ્રકટ થઈ જાય છે, અથવા તો પોતાના ભક્તોને મોકલે છે. તો અહીંયા જયારે ધ્રુવ મહારાજે નક્કી કર્યું હતું ભગવાનને, ભલે ને ઈચ્છા સાથે ગયા હતા, એમને ઈચ્છા હતી કે મારે તો આ જે રાજ્ય છે મારા પિતાનું, એના કરતા મોટું, અરે મને તો બ્રહ્માજી કરતા મોટું જે છે લોક, એને મેળવવું છે. આવડું મોટું રાજ્ય હું મેળવીશ, અને પિતાના ખોળામાં મારે બેસવું છે, આનો અધિકાર હું મેળવીશ. એટલા માટે તપસ્યા કરવા નીકળી જાય છે. તો ભલે ને અર્થાર્થી હતા, ઈચ્છા સાથે ગયા હતા, પરંતુ ભગવાન પોતાના ભક્તોની સહાયતા કરે છે. નારદજીને મોકલી દે છે એમની સહાયતા કરવા. નારદજી સમજાવે છે કે તું નાનો છે, તું જતો રે, તું રાજકુમાર છે, એટલો સુકોમળ રાજકુમાર છે, તો વનમાં તો કેવા હિંસક પશુઓ છે, તને હેરાન કરશે, તો કેવી રીતે રહી શકશે. તો એને ના પાડે છે. તો પરંતુ આ માનતા નથી, કે છે કે ના, મારે તો જવું છે. તો પછી એમને એક મંત્ર આપે છે નારદજી. કયો મંત્ર આપે છે? નારાયણ નારાયણ. ઓમ નમો ભગવતે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય. અને ધ્રુવ મહારાજ નીકળી પડે છે નાનકડા એવા, જો એમની પાસેથી મંત્ર લે છે, અને વૃંદાવનની પાસે મધુબન કરીને જે જગ્યા છે ત્યાં મોકલે છે એમને તપસ્યા કરવા માટે. અને જો આ ઘટના ક્યાંની છે, સતયુગના પ્રારંભની આ ઘટના છે. ત્યારે તો હજી રામ ભગવાન નથી આવ્યા, ત્રેતાયુગ નથી થયો, દ્વાપર યુગમાં જયારે કૃષ્ણ અવતારમાં આવે છે એ નથી થયો. ત્યારે કયું મંત્ર આપ્યું છે? ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવ કોણ છે? કૃષ્ણ પોતે છે. તો એનો અર્થ છે કે કૃષ્ણ તો શાશ્વત છે, અનાદિ છે, અજન્મા છે, કહે છે ને ભગવદ ગીતામાં. તો એના પહેલાથી કૃષ્ણ છે. અહીંયાથી પણ આપણને એક રેફરન્સ મળે છે. જો 6 મહિના સુધી એટલી કઠોર તપસ્યા કરે છે, નાનકડો બાળક છે, એક મહિના એક વસ્તુ ઉપર જ જીવે છે. પહેલા મહિનામાં ફળ ઉપર, બીજા મહિનામાં પાંદડા ઉપર જીવે છે, ત્રીજા મહિનામાં કેવલ જલ ઉપર, એક વસ્તુ છોડતા જાય છે. પછી જલનું સેવન છોડી દે છે, છેલ્લે ફક્ત શ્વાસ લઈને, અને છઠ્ઠા મહિને તો શ્વાસ લેવાનું પણ બંધ કરી દે છે, શ્વાસ રોકીને રાખે છે. જો તો બીજા જે ગ્રહો છે, ત્યાં દેવતાઓ છે, એમનો શ્વાસ રોંધાય છે, એ જાય છે ભગવાનના શરણે, અને પછી બ્રહ્માજીના શરણે. બ્રહ્માજી કહે છે કે ભગવાનના ભક્ત છે, આવી કઠોર તપસ્યા કરી રહ્યા છે, અને ભગવાનના આવવાનો સમય થઈ ગયો છે, તો ચિંતા કરવાની આવશ્યકતા નથી. પછી ભગવાન પ્રકટ થાય છે. એ ભગવાનના આટલા સુંદર દર્શન જયારે કરે છે, તો એમના મુખથી એમને તો ખૂબ પછતાવો થાય છે કે અરે, મેં તો આ મામૂલી વસ્તુ માટે મેં ભગવાનની પ્રાર્થના કરી, ભગવાનની ભક્તિ કરી, ભગવાનની તપસ્યા કરી, મને તો ભગવાનના પોતાના દર્શન થઈ ગયા છે, હું કેવું કહેવું. ખૂબ પછતાવો થાય છે એમને, અને ભગવાનની સ્તુતિ કરવાની ઈચ્છા થાય છે, પરંતુ કરી શકતા નથી. પછી ભગવાન પોતાના હાથમાં જે શંખ હોય છે એમના માથે અડાડે છે, અને એ ખૂબ સુંદર સ્તુતિ કરવા લાગે છે. તો એવી રીતે પહેલા ગયા હતા અર્થાર્થી તરીકે, અને પછી જ્ઞાનીની કેટેગરીમાં
ધ્રુવ મહારાજ છે એ આવે છે. તો પહેલા એમની ઈચ્છા હતી ને કંઈક મેળવવાની, તો પછી ભગવાનના દર્શન થાય છે, પછી ત્યારે ના પાડી છે કે હવે મને કાંઈ નથી જોઈતું ભગવાન. તો ભગવાન છે એ કેવા છે? ભગવાન ભક્તવત્સલ છે, કે છે કે ના બેટા, તે ઈચ્છા કરી હતી ને તો હું તને આપીશ. તો ભગવાન અહીંયા પણ ભૌતિક જગતમાં પણ એમને 36,000 વર્ષનું રાજ્ય આપે છે. એ પણ કેવું કે બધી જ ઇન્દ્રિયો એમની સક્ષમ હોય છે. અને પછી લોક પણ આપે છે. બ્રહ્માજી કરતા મહાન લોક એમને જોઈતું હતું ને, તો એવું શાશ્વત લોક, ધ્રુવ લોક આપે છે. અને જ્યાં પોતે એમની સાથે ક્ષીરોદકશાહી વિષ્ણુના રૂપમાં વાસ કરે છે. તો ભગવાન બંને આપી દે છે. ભૌતિક જગતમાં પણ બધું આપી દે છે, અને આધ્યાત્મિક જગતનું પણ સ્થાન જે છે ધામમાં, એ ભગવાન આપે છે. તો ભગવાન એટલા કૃપાલુ છે. જો અહીંયા શંખ અડાડી રહ્યા છે, એ ઘટના છે. તો આગળ જણાવી રહ્યા છે કે આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. તો જ્ઞાનીની બીજી કોઈ ઈચ્છા હોતી નથી, બસ મને જાણવા માટે આવે છે એટલે મને વધારે પ્રિય છે, કારણ કે એના માટે પણ મારા કરતા વધારે પ્રિય કઈ નથી. આગળ આપણને થાય ને કે કેમ બધા લોકો નથી આવતા ભક્તિમાં, તો એનો પણ જવાબ અહીંયા ભગવાન આપે છે. બહુનામ જન્મ નામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે, તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે. આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. સ મહાત્મા સુદુર્લભ. ભગવાન પોતે કહી રહ્યા છે કે અનેક જન્મોની તમારી સુકૃતિઓ હોય ને, અનેક તમારા પુણ્ય કર્મો હોય, તો પછી તમે બહુનામ જન્મ નામંતે તમને જ્ઞાન થાય છે. શું જ્ઞાન થાય છે? અને તમે મારી શરણાગત આવો છો કે વાસુદેવ સર્વમિતિ, સૌથી શ્રેષ્ઠ છે, સર્વના કારણ છે, એ કૃષ્ણ પોતે છે. તો આવા જે મહાત્મા, એને મહાત્મા કીધું છે ભગવાને કે અતિ દુર્લભ છે. મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણી શકતા નથી. તો ભગવાન કહે છે કે અમુક લોકો હોય છે ને જે નિરાકારમાં માને, માયાવાદી, કે ભગવાન કેવા? નિરાકાર. આપણે બધા આકાર. તમને આકાર છે? હા છે. બે આંખ છે, મોઢું છે, બે કાન છે, બે નાક છે, આખો આકાર છે? હા છે. તમારા પૂર્વજોને, પિતાને આકાર છે, દાદાને આકાર છે, એમના દાદાને એમને આકાર છે, અને પરમપિતા એટલે પરમેશ્વર કૃષ્ણને એ નિરાકાર છે, આવું માનતા હોય છે. તો ભગવાન એમના માટે કયો શબ્દ યુઝ કરી રહ્યા છે? તો આવા જે લોકો છે, તો ભગવાન કહે છે કે અબુદ્ધય, એ વધારે બુદ્ધિશાળી નથી. એ જે માને છે કે હું નિરાકાર છું, કારણ કે ભગવાનનો એક આકાર છે. ના હમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢો અયમ ના વિજાનાતિ લોકો મામત અવ્યયમ, કે હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રકટ કરતો નથી. ભગવાન પોતે કહી રહ્યા છે. ઘણા લોકોને થાય ને, ભગવાન છે તો દેખાતા કેમ નથી, મને દર્શન કેમ નથી આપતા? તો નહીં આપે. શું કામ આપે ભગવાન તમને દર્શન? ભગવાન પોતે કહે છે કે મૂર્ખો સામે, મૂર્ખ લોકો સામે હું ક્યારે પ્રકટ થતો નથી. શું કામ? કારણ કે એક આવરણ આવી જાય છે. કયો આવરણ છે? તો યોગ માયા સમાવૃત, માયાદેવીનો એક પડદો છે. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું. એક માયાદેવીનો પડદો આવી જાય છે, યોગ માયાનો, જેના કારણે એ મારું દર્શન કરી શકતા નથી. અને તેથી તેઓ જાણી શકતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. તો ઘણા બધા લોકો છે, હિમાલયની ગુફામાં જાય અથવા તો તપસ્યા કરે અનેક વર્ષો સુધી, તો એ ભગવાનને જાણી શકતા નથી. પ્રકાશ સુધી પહોંચી શકે કે બ્રહ્મ જ્યોતિ જે છે, ભગવાનના શરીરથી નીકળતું તેજ છે, બીજું કાંઈ નથી. તો એ તેજમાં જ વિલીન થઈ જવાનું, એવી એમની માનસિકતા હોય છે કે મૃત્યુની પાછળ શું કરવાનું છે? તો આત્માનું પરમાત્માથી મિલન. પરંતુ આપણે જોયું આવું ક્યારેય થઈ શકતું નથી. તો બસ એમને તેજ દેખાય છે વધુમાં વધુ તો, અને એના પાછળ ભગવાનના સાક્ષાત દર્શન કરી શકતા નથી, સાક્ષાત્કાર કરી શકતા નથી. શું કામ? કારણ કે પડદું છે યોગ માયાનું, જેના કારણે. તો ભગવાનને જો ભગવાનનું દર્શન કરવા હોય તો આજે યોગ માયા નામનું પડદું છે એને ક્લિયર કરવું પડે. ક્યારે થાય? એક જ રસ્તો છે ભક્તિનો. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું છે, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે, તે બધું જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. ભગવાન બધાને જાણી શકે છે, પરંતુ બીજા બધા લોકો ભગવાનને જાણી શકતા નથી. ભગવાન જે ભૂતકાળમાં છે એ પણ જાણે છે, ભવિષ્યમાં પણ. કેવી રીતે? તો ભગવાન બધું જાણે છે, તો આપણે જે કર્મ કરીએ છીએ એનું કઈ મહત્વ છે કે નહીં? તો ભગવાન એવી રીતે જાણે છે
કે આપણે જે ગુણ સિલેક્ટ કર્યું, ધારો કે સત્વગુણ સિલેક્ટ કર્યો તો પછી ભગવાન કહે છે કે હા હવે મને ખબર છે કે તારી સાથે શું થવાનું છે. આપણે જો રજોગુણ સિલેક્ટ કરીએ તો પછી ભગવાન કહે છે કે હવે મને ખબર છે કે તારી ગતિ કેવી થવાની છે. એ મુજબ દ્વૈત ભ્રમણામાંથી કેવી રીતે મુક્ત થવું જોઈએ કે ઠંડી ગરમી દિવસ રાત્રિ આજે દ્વૈત ભ્રમણામાં આપણે બધા સુખ દુઃખ ફસાયેલા છીએ તો કેવી રીતે મુક્ત થઈ શકીશું. તો જે મનુષ્ય પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કાર્યો કર્યા છે અને જેમના પાપ કર્મ સમૂળ નષ્ટ થયા છે તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દૃઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. ક્યારે ભગવાનની સેવામાં આપણે આવી શકાય છે? જ્યારે આપણા પુણ્ય કર્મો અનેક જન્મના પુણ્ય કર્મો હોય આપણા આ જન્મના અથવા તો પૂર્વ જન્મના, તો જ આપણે ભગવાનની શરણે આવી શકીએ છીએ. ભગવાનના ભક્તોની સેવા કરેલી હોય તો આપણે ભગવાનના શરણે આવી શકીએ છીએ. કારણ કે ભગવાનની સૌથી પ્રિય કોણ છે? પોતાના ભક્તો છે. જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. આ શ્લોક જયારે ભગવાન કહી રહ્યા છે તો અર્જુનજી એમાંથી અમુક શબ્દો છે એ ઉપાડી લે છે 7.28 અને 29 થી, અને શરૂઆત થાય છે 8મા અધ્યાયની. બ્રહ્મ, અધ્યાત્મ, અધિભૂત, અધિયજ્ઞ આવા શબ્દો અર્જુનજી ઉપાડી લે છે અને કાલના અધ્યાયની શરૂઆત થશે શ્લોક નંબર 29 અને 30 માંથી. જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે તેઓ પોતાના મૃત્યુ સમય પ્રયાણકાલે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. તો આવતીકાલે આપણે જોઈશું. આપણે અધ્યાયની શરૂઆત જ આ બે પ્રશ્નોમાંથી જે અર્જુનજી શબ્દો પાડે છે એનાથી થશે કે અધિભૂત કોણ છે, અધિયજ્ઞ કોણ છે, પ્રયાણકાલ એટલે શું, આ બધું અર્જુનજી પૂછવાના છે. તો આવતીકાલે હજી આપણે એના ઉપર ચર્ચા કરીશું. તો આજનું અધ્યાય આપણે અહીંયા સમાપ્ત કરીએ. તમે બધા ખૂબ ધૈર્યપૂર્વક સાંભળ્યું. ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.